कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासदि गौर भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण एवरीवन। हरे कृष्णा। हरे कृष्ण हरे कृष्ण। તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે ઇસ્કોન નંતુર મંગલુરુના વતીથી। તો સૌપ્રથમ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીશું। ભગવાનના શાશ્વત ભક્તો અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાષ્ટદાસ પ્રભુજીને આપણે વંદન કરીશું અને આજના આ સેશનની આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। તો અહીંયા અનુવાદ પણ મંગલાચરણ તમારી સમક્ષ છે। તમારે થતું હશે કે રોજ શું કામ આ મંગલાચરણ બોલવાનું અને એનું અર્થ ભલા શું થાય છે। તો જો સૌપ્રથમ આપણે ગુરુને વંદના કરતા હોઈએ છીએ કે હું ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં જન્મ્યો હતો અને મારા આધ્યાત્મિક ગુરુએ જ્ઞાન રૂપી પ્રકાશ વડે મારી આંખો ઉઘાડી। હું તેમને સાદર નમસ્કાર કરું છું। તો સૌપ્રથમ આપણે ગુરુના આશીર્વાદ લેતા હોઈએ છીએ અને એના પાછળ જે શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ જે આપણી પ્રાર્થના આવે છે, તો જેમણે આ ભૌતિક જગતમાં ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટેના પ્રચાર કાર્યની સ્થાપના કરી છે એવા શ્રીલ રૂપ ગોસ્વામી પ્રભુપાદ મને ક્યારે તેમના ચરણ કમળમાં આશ્રય આપશે। તો આ રૂપ ગોસ્વામીજી છે જે આપણા ષડ ગોસ્વામીમાંથી એક છે અને ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે। તો એમને આપણે પ્રાર્થના કરતા હોઈએ છીએ। પછી वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं सजीवम्। હું મારા આધ્યાત્મિક ગુરુના ચરણારવિંદમાં તથા સર્વ વૈષ્ણવોના ચરણોમાં સાદર પ્રણામ કરું છું। શ્રીલ રૂપ ગોસ્વામીને તથા તેમના જ્યેષ્ઠ ભાઈ સનાતન ગોસ્વામીને તેમજ રઘુનાથ દાસ તથા રઘુનાથ ભટ્ટ, ગોપાલ ભટ્ટ તથા શ્રીલ જીવ ગોસ્વામીના ચરણ કમળમાં સાદર પ્રણામ કરું છું। તો આ આપણા ષડ ગોસ્વામીઓ છે। ષડ ગોસ્વામીઓ તો જે આપણી પરંપરામાં આવે છે, ચૈતન્ય મહાપ્રભુ પાસેથી જેમણે દીક્ષા લીધી હતી અને ચૈતન્ય મહાપ્રભુના આદેશથી અને એમ ચૈતન્ય મહાપ્રભુ એ બધા જે ષડ ગોસ્વામીઓ છે એમને હૃદયમાં પ્રેરણા આપી હતી, જેના કારણે શું થયું હતું કે હમણાં જે આપણે વૃંદાવન જોઈ રહ્યા છે ને, તો એ બધું કાલાંતરે શું થયું હતું કે બધી લીલાસ્થલીઓ છે ને વૃંદાવનની તો એ લુપ્ત થઈ ગઈ હતી, કારણ કે ઘણી વખત આપણા દેશ ઉપર હુમલા થયા છે। તો ફરીથી ઉજાગર કરવા માટેની પ્રેરણા ચૈતન્ય મહાપ્રભુ આપે છે, જે સાક્ષાત કૃષ્ણ છે। અને આ જે હમણાં આપણને બધી જ લીલાસ્થલીઓના દર્શન થઈ શક્યા છે, તો એ શક્ય બન્યું છે ષડ ગોસ્વામીઓના કારણે। એમને આપણે વંદન કરતા હોઈએ છીએ। साद्वैतम सावधूतम परिजन सहितम श्री कृष्ण चैतन्य देवम। હું શ્રી ભગવાન કૃષ્ણ ચૈતન્યને, જો ચૈતન્ય મહાપ્રભુ સેન્ટરમાં છે એ સાક્ષાત કૃષ્ણ, તથા પ્રભુ નિત્યાનંદ જે બ્લુ વસ્ત્રોમાં છે, કાલે પણ આપણે ડિસ્કસ કર્યું હતું। તો નિત્યાનંદ પ્રભુ કોણ છે? તો બલરામજીના એક વિસ્તાર છે ને તેમજ શ્રી અદ્વૈતાચાર્ય, સફેદ દાઢી વાળા જે છે એ અદ્વૈતાચાર્ય છે, જે મહાવિષ્ણુ અને સદાશિવના કમ્બાઈન અવતાર છે। તથા અન્ય ગૌર ભક્તોને તેમજ શ્રી અદ્વૈતાચાર્ય ગદાધર જે છે એ શ્રીમતી રાધારાણીના જ અવતાર છે અને શ્રીવાસ એટલે કે નારદજી સ્વયં છે। તો જયારે ભગવાન આવે, આપણે કાલ વાત કરી હતી, ત્યારે એમનો આખો રસાલો પોતાની સાથે લઈને આવે છે। તથા અન્ય ગૌર ભક્તોને સાદર પ્રણામ કરું છું।
જો ભગવાનને આપણે ડાયરેક્ટ ક્યારે પણ અપ્રોચ કરી શકતા નથી, ભક્તોની થ્રુ જ આપણે ભગવાન સુધી પહોંચી શકીએ છીએ. તો ભક્તોના આશીર્વાદથી, ભક્તોની અહેતુકી કૃપા થાય તો આપણે કૃષ્ણ સુધી પહોંચી શકીએ છીએ. અહીંયા ભૌતિક જગતમાં પણ કોઈ હાઈ પોસ્ટ પર છે, કલેક્ટર છે, તો ડાયરેક્ટલી આપણે જઈને એને મળી શકતા હોઈએ છીએ નહીં ને. અપોઇન્ટમેન્ટ લેવી પડે, જે પ્રોસિજર છે એ કરવી પડે, પછી લાગવગ હોય તો જલ્દી આપણો નંબર લાગે કે નહીં. તો સેમ વે ભક્તો જે છે, તો ભક્તો પાસે કૃષ્ણ વહેંચાયેલા છે, તો ભક્તોની કૃપાથી આપણે કૃષ્ણ સુધી પહોંચી શકીએ છીએ. તો આપણે બધા ભક્તોને પણ પ્રણામ કરતા હોઈએ છીએ. શ્રી રાધા કૃષ્ણ પાદાન સગળ લલિતા શ્રી વિશાખા અન્વિતાંશ. હું શ્રીમતી લલિતા તથા વિશાખા સખ્ય સહિત શ્રીમતી રાધા રાણી અને શ્રી કૃષ્ણને સાદર પ્રણામ કરું છું. તો અષ્ટ સખ્યો જે પ્રમુખ છે રાધાજીની, જે એમની મદદ કર્યા કરે છે, તો એમાંથી પણ પ્રમુખ છે શ્રી વિશાખાજી અને શ્રી લલિતાજી. તો એમની સહિત બધી આપણે રાધા કૃષ્ણને અને અષ્ટ સખીઓને પ્રણામ કરીએ છીએ આ મંત્રથી. પછી જયારે તમે ભક્તિ સદાચાર જે ક્લાસ આપણો ચાલતો હોય છે લેવલ 2 માટેનો, તમે જયારે એ અટેન્ડ કરશો ને ત્યારે તમને ખબર પડશે કે વૈષ્ણવ સદાચાર આપણને શીખવાડવામાં ત્યાં આવડે છે. કે મંદિરે જઈએ તો કેવી રીતના પ્રણામ કરવાનું છે, પ્રણામ કરવાના કેટલા પ્રકાર છે, પછી તિલક શું કામ કરીએ છીએ, આ બધું ત્યાં આપણને શીખવાડવામાં આવે છે. તો આપણને ત્યાં એ પણ બતાવે છે કે જયારે આપણે મંદિરમાં હોઈએ અર્ચા વિગ્રહની સમક્ષ, તો શ્રી કૃષ્ણજીના દર્શન જયારે કરીએ, અને હા, જયારે પણ આપણે દર્શન કરવાની શરૂઆત કરીએ ને વિગ્રહની, ત્યારે ચરણ કમળથી દર્શન કરવાનું શરૂ કરવાનું હોય છે. નહીં તો આપણને એના પહેલા ખબર ન હોય તો આપણે શું કરતા હોઈએ, જઈએ મંદિરમાં અને ડાયરેક્ટલી ભગવાનનું જે મોઢું છે એવી રીતે દર્શન કરતા હોઈએ ને, તો ચરણ કમળ છે ભગવાનના, ત્યાંથી શરૂઆત કરવાની છે અને ધીરે ધીરે પછી મુખારવિંદ સુધી ભગવાનના આવવાનું છે, એવી રીતના દર્શન કરવાનું. અને આ જે શ્લોક છે એ આપણે બોલતા હોઈએ છીએ જયારે દર્શન કરીએ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંતો રાધા કાંત નમોસ્તુતે. હે ભાલા કૃષ્ણ, આપ સંતપ્ત જનોના મિત્ર છો અને સૃષ્ટિના ઉદ્ભવ સ્થાન છો. આપ ગોપીઓના સ્વામી તથા રાધા રાણીના પ્રિયતમ છો. હું આપને સાદર દંડવત પ્રણામ કરું છું. પછી તો આપણે આ રાધાજીનો પ્રણામ મંત્ર બોલતા હોઈએ છીએ મંગલાચરણમાં. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી નમામિ હરિ પ્રિયે. તપેલા સોણ સમાન દૈહિક કાંતિ ધરાવતા વૃંદાવનના મહારાણી રાજા વૃષભાનુના પુત્રી તથા ભગવાન કૃષ્ણને અત્યંત પ્રિય એવા શ્રી રાધા રાણી, હું આપને સાદર પ્રણામ કરું છું. અને પછી તો આપણે બધા જ જે વૈષ્ણવ વૃંદ છે, બધા ભક્તો છે, આપણે હમણાં વાત કરીને કે ભક્તોની અહેતુકી કૃપા વગર કૃષ્ણ આપણને મળવા સરળ નથી. કૃષ્ણની કૃપાથી ભક્તો મળે છે અને ભક્તોની કૃપાથી કૃષ્ણ આપણને મળે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. તો વૈષ્ણવો બધા જે ભગવાનના ભક્તો છે એ કેવા છે, તો કલ્પવૃક્ષની સમાન છે. જે આપણી બધી જ કલ્પવૃક્ષ કેવું હોય છે કે આપણી બધી મનોકામના પૂર્ણ કરે, બધી વાંછા પૂર્ણ કરે, તો ભગવાનના ભક્તો પણ એવા જ હોય છે. કલ્પવૃક્ષની જેમ સૌ કોઈની ઈચ્છાઓને પૂર્ણ કરી શકે તેવા પતિત જીવોને પાવન કરનારા અને કૃપાના સાગર જેવા સર્વ વૈષ્ણવ ભક્તોને દંડવત પ્રણામ હો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. તો આ પંચતત્વ મંત્ર છે. પંચતત્વ આપણે હમણાં જે જોયા હતા, હું શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ વગેરે સર્વ ભક્તોને હું સાદર પ્રણામ કરું છું. અને પંચતત્વ મંત્ર આપણે બોલીએ છીએ. અને આપણે કાલ વાત કરી હતી કે જયારે પણ આપણે માળાનો જપ કરતા હોઈએ, માળા જપની શરૂઆતની પહેલા આપણે આ પંચતત્વ મંત્ર બોલતા હોઈએ છીએ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો આજના સેશનની શરૂઆત કરીએ. તો આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું હું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુલ મંગલુરુના વતીથી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ હરે સ્વાગત. કૃષ્ણ. દિવ્ય જ્ઞાન
ખૂબ જ સુંદર અધ્યાય છે. દિવ્ય જ્ઞાન ભગવાન છે, અહીંયા દિવ્ય જ્ઞાન આપવાના છે. આપણે જોયું હતું જયારે બીજા અધ્યાયમાં લગભગ બધું જ આખી જે ભગવદ ગીતામાં છે ભગવાન જયારે આપી દે છે ગીતાનો સાર, તો પછી એની પાછળ જયારે આવે છે કાલના અધ્યાયમાં આપણે જોયું કે અર્જુનને કન્ફ્યુઝન થઈ રહ્યું હતું. કાઇન્ડલી મ્યુટ યોર સેલ્ફ, જેના પર માઇક ઓન હોય કૃપા કરીને એ મ્યુટ કરી દેજો. કાલના અધ્યાયમાં જોયું હતું શરૂઆતમાં અર્જુનજીને ફરીથી કન્ફ્યુઝન થઈ રહ્યું હતું, ત્યાગ કરું હું, કારણ કે ભગવાને કીધું હતું કે બુદ્ધિ યોગમાં આગળ વધવું જોઈએ, કે જે પાપ કર્મ છે એને તો દૂરથી જ એને અવલંબિત કરવાનું છે. પાપ કર્મ છે એને કરવાના નથી. એના માટે ભગવાને જયારે બીજા અધ્યાયમાં જ્ઞાન આપ્યો તો એટલા માટે અર્જુનજીને કન્ફ્યુઝન થયું. અને આખો કાલનો ત્રીજો અધ્યાય જે કર્મયોગ છે, જ્યાં કર્મના પ્રકારો આપણે જોઈ ગયા હતા, કર્મકાંડ થી લઈને કર્મયોગ સુધી ભગવાન જે જ્ઞાન આપે છે. અને પછી ફરીથી જયારે ત્રીજો અધ્યાય જયારે ખતમ થાય છે ત્યારે હવે અર્જુનજીને ફરીથી જ્ઞાન જે ભગવાન છે અહીંયા ચોથા અધ્યાયની શરૂઆતમાં આપી રહ્યા છે. અને ચોથા અધ્યાયની પાછળ ફરીથી કર્મયોગ આવશે, કારણ કે ફરીથી અર્જુનજીને દુવિધા મનસ્થિતિ થશે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની. આજના અધ્યાયને 6 ભાગોમાં વિભાજિત કરવામાં આવે છે. ગુણાતીત જ્ઞાનનો જે વંશ છે, પરંપરા છે, એ ભગવાન પરંપરામાં જ્ઞાન લેવાનું કેટલું મહત્વ છે એ ભગવાન અહીંયા જણાવનારા છે. ભગવાનના દેખાવનો જે દૈવી સ્વભાવ છે એના વિશે ભગવાન બતાવવાના છે. કૃષ્ણ બધા માર્ગોના સર્જક અને પરાકાષ્ઠા છે. જ્ઞાનના મંચ પર કર્મને સમજવું અને યજ્ઞ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું, યજ્ઞ પ્રાપ્ત કરવાની પદ્ધતિ, પરિણામો અને મહિમા, એ બધું આપણે આજના આ અધ્યાયમાં જોવાના છીએ. તો ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ, જે ભગવદ ગીતા યથારૂપ છે, ભગવદ ગીતા તેના મૂળ રૂપે છે. આપણે પ્રથમ દિવસે જ ડિસ્કસ કર્યું હતું કે આપણે એના આ જે ક્લાસીસ આપણા ચાલી રહ્યા છે એના આધારિત જે પ્રભુપાદજી આપણને, શ્રીલા પ્રભુપાદજી આપણને આપે છે. તો પ્રશ્ન છે તમારી માટે કે બજારમાં ઘણા બધા, હવે એવું નથી કે પ્રભુપાદજીના પહેલા પણ, પ્રભુપાદજી જયારે ઇંગ્લિશમાં ભગવદ ગીતા આપીને તો એના પહેલા પણ હજારો સંસ્કરણ ઇંગ્લિશ ભાષામાં અવેલેબલ હતા ભગવદ ગીતાના. તો તમે મને બતાવો કે આટલા બધા જે ગીતાના સેંકડો સંસ્કરણો અવેલેબલ છે, તો એના એ બધા સંસ્કરણોમાંથી કઈ તમારા મતે યોગ્ય ગીતા છે, કઈ બેસ્ટ ગણાય? હરે કૃષ્ણ. અને કારણ પણ આપવાનું છે. તમે અનમ્યુટ કરીને એનો જવાબ આપી શકો છો. દાદા ભાભી છે એમાં કવિશ લીલા પ્રભુપાદે હરે કૃષ્ણ. હા જી અંકિતા માતાજી. હા, જે શ્રીલા પ્રભુપાદજીએ જે ગીતા આપી છે આપણને મૂળ સ્વરૂપે, એ મને ખ્યાલથી બેસ્ટ છે, કેમ કે એમાં મિનિંગની સાથે સાથે ભાવાર્થ પણ છે, શું કેવું માંગે છે એ બી બધું છે. ને લાઈફ આપણે કેવી રીતના જીવવી કરવું બધું એક્સ્ટ્રીમલી ઇટ ઇઝ ગુડ ફોર અસ. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારો અભિપ્રાય જણાવવા બદલ. ગીતા માતાજી, હેમા માતાજી, લીના માતાજી, મીરા માતાજી, હું હવે તમને બધાને રેન્ડમલી પૂછી રહી છું. ઓકે, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, એકચ્યુઅલી ઇસ્કોન માંથી જ લેવી જોઈએ, જે શીલા પ્રભુપાદની ગીતા છે ને તો એ જ સાચી હોય છે એમ. ઓકે, ધન્યવાદ માતાજી. હજી કોઈને શેર કરવું છે? હા માતાજી. હા જી ભાવિકા માતાજી. માતાજી, શ્રીમદ પ્રભુપાદજીની ગીતા છે એ જ ઓથેન્ટિક કહેવાય, કારણ કે એ ગુરુ શિષ્ય પરંપરાથી આવી છે, એટલે એમાં કોઈ જાતનો ફેરફાર નથી, એને કોઈ જાતનું એડ નથી કર્યું, જે ચાલ્યું આવે છે એ જ પ્રેઝન્ટ કર્યું છે. યસ, હરી બોલ. તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે કારણ છે કે એના પહેલા પણ જો આપણે જોઈએ તો ઘણી બધી ભગવદ ગીતા માર્કેટમાં અવેલેબલ છે, પરંતુ બધા શું કરતા હોય કે પોતાના જે અર્થઘટન છે, પોતાને જે યોગ્ય લાગે એ પ્રમાણે એનું અર્થઘટન કરતા હોય છે. પરંતુ શ્રીલા પ્રભુપાદજીએ શું કર્યું છે, કૃષ્ણ જે કહેવા માંગે છે એક્ઝેક્ટ એ જ આપણને આપ્યું છે, પોતાનું કાંઈ એમાં એડ કરેલું નથી, કોઈ અર્થઘટન એમાં કરેલું નથી. અને સૌથી જે ઇમ્પોર્ટન્ટ છે, જે હમણાં ભાવિકા માતાજી જણાવ્યું આપણને, એ પરંપરામાંથી આવતી ભગવદ ગીતા છે. અને પરંપરાનું શું મહત્વ છે એ આજના જ અધ્યાયમાં આપણે ભગવાનના મુખેથી સાંભળીશું કે ભગવાન એના વિશે, પરંપરાના વિશે ભગવાન શું કહે છે. અને બીજું એ કે હવે ઘણી બધી પહેલા પણ ભગવદ ગીતા હતી ને,
પરંતુ આવું ક્યારે બન્યું નથી કે એ ભગવદ ગીતા વાંચીને કોઈ ભક્તો બન્યા હોય. આજે શ્રીલા પ્રભુપાદજીની ભગવદ ગીતા છે, આ ભગવદ ગીતા જ્યારથી માર્કેટમાં આવી છે તો એના પાછળ આપણે જોઈ શકીએ છીએ કે કેટલા બધા લોકો છે એ ભક્તો બન્યા છે. આપણે વિદેશીઓને પણ જોઈ શકીએ છીએ ને કે હવે આપણે અહીંયા ભારતમાં છીએ તો આપણને પણ માળા જપ કરવું હોય, માળા કોઈની સામે કરવી હોય તો આપણને એક વખત શરમ આવી શકે, આપણે તિલક લગાડવું હોય તો આપણને શરમ આવે, પરંતુ વિદેશી આપણે જોઈ રહ્યા છે ને કેટલા બધા વિદેશી ભક્તો છે, એ તો કેવા બધા હિપ્પીઓને પણ પ્રભુપાદજી શુદ્ધ ભક્તોમાં કન્વર્ટ કર્યા છે. તો આવી રીતે કે જે શુદ્ધતા છે, જે ભગવાનના પ્રત્યે ભક્તિ છે, જે પ્રેમ છે, એ ક્યારે જાગૃત થાય? જ્યારે શ્રીલા પ્રભુપાદજીના જેવા ભક્તો જ્યારે આપણને ભગવદ ગીતા આપે એઝ ઇટ ઇઝ, જ્યારે એના મૂળ રૂપે આપણને આપે છે, ત્યારે જ એ ભક્તિ જે છે, ભાવ છે, એ મનમાં જાગૃત થાય છે. તો હવે જોઈશું આપણે ભગવદ ગીતાનો ઇતિહાસ. તો અધ્યાય 4 શ્લોક નંબર 1. શ્રી ભગવાનુવાચ ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવાનહમવ્યયં વિવસ્વાન મનવે પ્રાહ મનોરિક્ષ્વાકવે બ્રવીત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો, અને વિવસ્વાને તે માનવોના પિતા મનુને આપ્યો હતો, અને બાદમાં મનુએ તે ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો હતો. તો ભગવાન કહી રહ્યા છે કે આ જે જ્ઞાન છે, આ જે ભગવદ ગીતાનું જ્ઞાન છે, તે સૂર્યદેવને પહેલા ભગવાને આપ્યો હતો. જે સૂર્ય ગ્રહના આપણે જયારે ભગવાનની અનુભૂતિના 3 તબક્કા જોયા હતા ત્યારે આપણે જોયું હતું ને કે દરેક ગ્રહ છે તો ત્યાંના એક અધિષ્ઠાતા દેવતા હોય છે. તો સૂર્ય ગ્રહ જે છે ત્યાંના અધિષ્ઠાતા દેવતા છે. કોણ છે? સૂર્યદેવ વિવસ્વાન. તો એ વિવસ્વાનને ભગવાને આ જ્ઞાન આપ્યું હતું, અને પછી એ જ્ઞાન વિવસ્વાનજીએ જ્યારે આપણે બધા મનુષ્ય છે તો આપણા જે પૂર્વજો છે એ કોણ છે? મનુ છે. આપણે બધા મનુના ઋષિ મુનિઓને આપણે બધા સંતાન છે. આજે આપણને ખોટું શીખડાવવામાં આવી રહ્યું છે. આજકાલ જે મોડર્ન સાયન્સ પદ્ધતિ છે, શિક્ષણ પદ્ધતિ છે, એમાં શું જણાવવામાં આવે કે ડાર્વિનની ઉત્ક્રાંતિવાદ પદ્ધતિ આપણને શીખડાવવામાં આવે છે કે વાંદરા હતા પહેલા આપણે, પછી વાંદરાથી ધીરે ધીરે ઇવોલ્યુશન થયું ગ્રેજ્યુઅલી, ને પછી મનુષ્ય બન્યા છે. તો આપણે એમને જણાવવાનું કે અમે તો મનુઓના, અમે ઋષિ મુનિઓની અમે સંતાનો છે, કૃષ્ણની સંતાનો છે, અમે વાંદરામાંથી આવ્યા નથી. તો પછી જે મનુષ્યના પિતા છે મનુ છે, એમને આપ્યો, અને મનુએ પછી આ જે ઉપદેશ છે, આ જે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ ઇક્ષ્વાકુને આપ્યો હતો. હવે તમે મને જણાવો ઇક્ષ્વાકુ કોણ છે? હરે કૃષ્ણ. ઇક્ષ્વાકુ ખ્યાલ છે કોઈને? કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એક સેકન્ડ, નયના માતાજી હેન્ડ રેઝ કર્યું છે તો એમને હું પહેલા પૂછીશ. ઓકે. હરે કૃષ્ણ નયના માતાજી. હરે કૃષ્ણ. ઓકે, યુ આર નોટ ઓડિબલ ટુ મી. પલ્લવી માતાજી તમે જવાબ આપો. ઇક્ષ્વાકુ એક કુળ છે ને, જે એક કુળ કહેવાય, કુળ. અમારા જૈન ધર્મ પ્રમાણે ઇક્ષ્વાકુ કુળ કહેવાય. ઓકે, ધન્યવાદ માતાજી આન્સર આપ્યા બદલ. નયના માતાજી તમે અનમ્યુટ કરીને ટ્રાય કરો એક વખત. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો ઈક્ષ્વાકુ એ મનુનો પુત્ર હતો. ઓકે, હજી એક માતાજી બોલી રહ્યા હતા. એ મનુ રાજાના પુત્ર હતા ઈક્ષ્વાકુ. માતાજી. હરે કૃષ્ણ. હરે હું બી કૃષ્ણ. પૂછવા માંગતી હતી, એ મનુના જ પુત્ર હતા. અચ્છા, સેમ આન્સર છે તમારું. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનું આન્સર આપ્યા બદલ. તો આપણે બધા જ મનુષ્ય છે ને, તો બધા મનુથી જ આપણે બધા આવ્યા છે. તો જે રામ ભગવાન છે, રામ ભગવાન બધાને ખ્યાલ છે ને, પ્રભુ શ્રી રામ. તો જે વંશમાં પ્રભુ શ્રી રામ આવે છે એમના પૂર્વજ હતા. જો અમરીશ પ્રભુજી પણ લખ્યું છે ચેટ બોક્સમાં. તો રામ ભગવાનના એ પૂર્વજ હતા. એ જે વંશ છે રામ ભગવાનનું, એમાં એ આવીને ગયા છે. તો ઇક્ષ્વાકુને એ જ્ઞાન આપ્યું. તો આવી રીતના એ ભગવાને એ જયારે જ્ઞાન આપ્યું તો પછી પરંપરામાં આ જ્ઞાન જે ભગવદ ગીતાનું છે આવતું આવ્યું છે. હવે આગળ ભગવાન શું જણાવી રહ્યા છે
एवं परंपरा प्राप्तिम इमं राजर्षयो विदुः सकाले नेह महता योगे नष्ट परंतप। એ રીતે હે અર્જુન, આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે જાણ્યું, પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે. તો આ જે જ્ઞાન છે પરંપરામાં આવી જ રહ્યું હતું, એકથી બીજાને આવી રીતે પાસ ઓન થઈ રહ્યું હતું, પરંતુ કાલાંતરે ભગવાન કહે છે કે હવે ફરીથી આ જ્ઞાન આપવાની ભગવાનની શું કામ જરૂર પડી છે? કારણ કે કાલાંતરે આ જે જ્ઞાન છે એ લુપ્ત થઈ ગયું હતું. હવે લુપ્ત થઈ જ જાય ને, આપણે બધા છીએ, બધાની પાસે ભગવદ ગીતા છે. ભગવાને અર્જુનને પણ આપી ગયા છે આ ભગવદ ગીતા. એકચ્યુઅલી કોના માટે છે? આપણા બધા માટે છે. અર્જુનજીના માધ્યમથી જયારે આ જ્ઞાન ભગવાને આપ્યું છે, અને આપણી બધા પાસે જનરલી ભગવદ ગીતા બધા પાસે હોય છે, પરંતુ આપણે શું કરતા હોઈએ? સરસ મજાના લાલ કપડામાં એને આપણે વીંટી ને રોજ સવારે 2 વખત એની આપણે કુમકુમ ચોખા છાંટીને પૂજા કરતા હોઈએ, ઘંટડી રોજ વગાડીએ, આપણે આવી રીતના એની પૂજા કરતા હોઈએ છીએ. તો ભગવદ ગીતાની ખરેખર પૂજા કઈ થાય? જ્યારે આપણે એનું નિયમિત વાંચન કરીએ, ત્યારે એના ઉપદેશો, ભગવાન દ્વારા આપેલા જે ઉપદેશો છે એ જ્યારે આપણે જીવનમાં ઉતારીએ ત્યારે એની વાસ્તવિક પૂજા જણાય ને. તો ભગવાન કહી રહ્યા છે કે લુપ્ત થઈ ગયું છે, એટલે ફરીથી ભગવાન એ જ્ઞાન આપવા માટે હવે અર્જુનજીને અહીંયા આપી રહ્યા છે. આ જે જ્ઞાન છે એ તો પરંપરાનો ખૂબ જ મહત્વ છે. ભગવાન પોતે અહીંયા આપણને 4થા અધ્યાયમાં જણાવે છે. તો જ્ઞાન પરંપરામાંથી આવવું હોવું જોઈએ. ક્યાંથી પણ આપણે જયારે જ્ઞાન લેતા હોઈએ ને, તો ત્યારે જરૂરથી તપાસવું જોઈએ કે એ ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે કે નહીં. તો હવે તમારી માટે પ્રશ્ન છે કે તમે સાચા ગુરુને કેવી રીતે ઓળખશો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. પરંપરામાંથી આવતા હોય ને તે સાચા ગુરુ. ગુરુ શિષ્ય પરંપરામાં આવે. અને બીજું હજી કઈ ક્વોલિટી હોવી જોઈએ? તો ઘણા બધા ગુરુ છે જે પરંપરામાં આવતા પણ હોય, તો સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે જે આપણે જરૂરથી તપાસવું જોઈએ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એમને પૂરું જ્ઞાન હોવું જોઈએ. જ્ઞાન હોવું જોઈએ. ઓકે, કયા વિષયમાં જ્ઞાન હોવું જોઈએ? એમને મળે છે જે પરંપરાગતમાં એમને જે જ્ઞાન મળ્યું હોવું જોઈએ ભગવાનના માટે કરીને. યસ, ઓકે, ધન્યવાદ માતાજી. હાજી બીજા કોઈને એડ કરવું છે કઈ? ભગવાન વિશે ખબર હોવી જોઈએ, અને આજકાલ આપણે જેમ દેખીએ છીએ એમ બેડ હેબિટ્સ ના હોવી જોઈએ. મતલબ આપણે બધા સાધુઓ દેખીએ છીએ પણ એ પૂરા કઈ સાચા હોતા નથી. સ્મોકિંગ, ડ્રિંકિંગ બધું ચાલતું હોય છે, એટલે આપણે પહેલા આવી રીતના બધું ચેક કરવું જોઈએ મારા ખ્યાલથી. હા, કાલના અધ્યાયમાં પણ આપણે જોઈ ગયા હતા ને કે મિથ્યાચારી કહેવાય. ભગવાને કીધું હતું ને કે આવી રીતના સંસાર છોડીને ગયા, પરંતુ સંસાર વાસ્તવમાં ક્યારે છોડવું જોઈએ? જયારે કૃષ્ણ પ્રત્યે આસક્તિ વધુ છે ત્યારે આ વિરક્તિ કરવી જોઈએ. અને ઇન્દ્રિયો પર કંટ્રોલ નથી અને સંસાર છોડીને ગયા તો ભગવાને કીધું આપણે જોઈ રહ્યા છે કે સાચા ગુરુને કેવી રીતે ઓળખશો? તો જે આપણને, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે બધાએ એક્ટિવલી પાર્ટિસિપેટ કર્યો. તો જે આપણને કૃષ્ણની શરણે લઈ જાય, કૃષ્ણ પ્રત્યેનું જે આપણને જ્ઞાન આપે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે ગુરુ શિષ્ય પરંપરામાં હોવા જોઈએ. તમે જે જણાવ્યું છે એ પણ બરાબર છે, અને કૃષ્ણની આપણને નજીક લઈ જાય એ સાચા ગુરુ છે. તો અહીંયા જો કૃષ્ણ દ્વારા જયારે જ્ઞાન આપવામાં આવ્યું, પરંપરા જે આપણે છે ને, આપણે કહીએ ને કે જ્ઞાન જયારે લેતા હોય ત્યારે જરૂરથી ચેક કરવાનું કે એક સોર્સ શું છે જ્ઞાનનો. એ જે કડી છે, એ જે ચેન છે, એ કૃષ્ણથી કનેક્ટ થઈ રહી છે કે નહીં. તો કૃષ્ણ જયારે જ્ઞાન આપે છે તો 4 મુખ્ય સંપ્રદાય છે. તો પદ્મ પુરાણનો આ શ્લોક તમારી સમક્ષ છે, તો જેમાં કીધેલું છે કે 4 જે સંપ્રદાય છે એ ઓથેન્ટિક ગણવામાં આવે છે. 4 સંપ્રદાય મુખ્યત્વે તો કયા કયા છે? તો જયારે કૃષ્ણ છે એ જયારે બ્રહ્માજીને જ્ઞાન આપે છે, તો પછી બ્રહ્માજીની નીચે પછી આચાર્ય આવે છે, મધ્વાચાર્ય. તો ત્યારે એ જે આપણે જે પરંપરાને ફોલો કરી રહ્યા છીએ ને ઇસ્કોનમાં, તો આ પરંપરા છે. એ બ્રહ્માજીને જયારે જ્ઞાન આપ્યું તો પછી એના પાછળ બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. આપણા સંપ્રદાયનો એકચ્યુઅલી જે નામ છે એ છે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. પરંતુ આ હવે કોઈને, ઘણા લોકોને બોલતા ન ફાવે એટલા માટે હવે બ્રહ્મ એટલા માટે કે બ્રહ્માજીને આ જ્ઞાન આપ્યું હતું, અને મધ્વ એટલે કે માધવાચાર્ય પછી આચાર્ય જે એ પરંપરામાં આવ્યા, અને ગૌડી એટલે કે જે બંગાળનું
બંગાળ એટલે કે હમણાંનું જે ફક્ત બંગાળ છે ભારતનું એ નહીં, તો બાંગ્લાદેશ પણ ઇન્ક્લુડેડ હતું ને ઘણું મોટું વિસ્તાર હતું એનું. તો એ એરિયામાં જ્યારે આ શરૂ થઈ છે આ જે સંપ્રદાય છે, તો એટલા માટે બ્રહ્મ અથવા ગૌડીય સંપ્રદાય તરીકે એને ઓળખવામાં આવે છે. અને બધાને આ ઇન્ટરનેશનલ લેવલનું છે ને આ જે કૃષ્ણ ભાવનામૃત સંઘ છે, તો બધાને ઇઝીલી અન્ડરસ્ટેન્ડ કરવા માટે એનું નામ ઇસ્કોન પાડ્યું છે. ઇસ્કોન નું એટલે બીજું કઈ નથી, કૃષ્ણ ભાવનામૃત સંઘ છે, જેને ઇંગ્લિશમાં જોવા જઈએ તો ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, પરંતુ એનું ઓરિજિનલ નામ શું છે? બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય. તો આ સંપ્રદાયથી આપણે બધા બિલોંગ કરી રહ્યા છીએ, તો જે એક પરંપરામાં આવે છે. હવે મધ્વાચાર્યની નીચે જયારે બધા ગુરુ શિષ્ય પરંપરા શરૂ થાય છે, અને પછી 33મા નંબર ઉપર આપણા શ્રીલા પ્રભુપાદજી છે એ આવે છે. પછી બીજી જે પરંપરા છે એ કઈ છે? તો શ્રી સંપ્રદાય જેને કહેવામાં આવે છે. લક્ષ્મીજીને જયારે જ્ઞાન આપ્યું હતું કૃષ્ણ ભગવાને, તો પછી એમની નીચે જયારે આચાર્ય આવે છે રામાનુજાચાર્ય, અને પછી આખી આ પરંપરા શરૂ થાય છે, જેને શ્રી સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી તો 3જા નંબર પર જયારે શિવજીને જ્ઞાન આપ્યું હતું, કૃષ્ણ દ્વારા શિવજીને જ્ઞાન પ્રાપ્ત થયું, અને પછી એમની નીચે જયારે આવ્યા હતા વિષ્ણુ સ્વામી આચાર્ય, તો પછી આ એને રુદ્ર સંપ્રદાય તરીકે પણ પ્રખ્યાત છે. અને પછી આપણે જે બધાને ખ્યાલ છે ને કે પુષ્ટિ માર્ગે જે સંપ્રદાય છે, હવેલી સંપ્રદાય તરીકે જે વૈષ્ણવ સંપ્રદાય છે, તો આ પણ આ જ છે, જે રુદ્ર સંપ્રદાય છે એ જ માર્ગનો આગળ એ કન્ટિન્યુ થાય છે, પુષ્ટિ માર્ગીય સંપ્રદાય. અને 4થા નંબર પર જયારે 4 કુમારો છે, ચતુષ્કુમારો, સનકાદિક 4 કુમારો છે, 4 કુમારોને જયારે જ્ઞાન આપ્યું કૃષ્ણે, અને એમની નીચે જયારે નિમ્બાર્કાચાર્ય આવે છે, તો એને કુમાર સંપ્રદાય તરીકે પણ પ્રખ્યાત છે, અથવા તો નિમ્બાર્ક સંપ્રદાય તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ 4 સંપ્રદાય છે જેનું શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે, પદ્મપુરાણમાં ઉલ્લેખ આવે છે. તો આ 4 સંપ્રદાય ઓથેન્ટિક સંપ્રદાય કહેવામાં આવે છે. આના સિવાય ક્યાંથી પણ જ્ઞાન મળે તો એ લેવાનું નહીં, જરૂરથી ચેક કરવાનું કે આપણે જે જ્ઞાન લઈ રહ્યા છે તો એ ગુરુ શિષ્ય પરંપરામાં હોવું જોઈએ, અને એની જે કડી છે એ છેક કૃષ્ણ સુધી જોડાવી હોવી જોઈએ. કોઈ પણ મંત્ર જે શિષ્ય અનુક્રમમાં આવતો નથી તે ફળહીન માનવામાં આવે છે. ગુરુ શિષ્ય પરંપરામાંથી જો ન આવે તો એનું કોઈ અર્થ રહેતું નથી, કોઈ ફળ નથી. તેથી 4 દૈવી વ્યક્તિઓ કલીના યુગમાં શિષ્યની શાળાઓમાં દેખાશે. આ 4 વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક લક્ષ્મી અથવા શ્રી, બ્રહ્મા, રુદ્ર અને સનક ઋષિ છે. અને કલિયુગના આચાર્યો જેઓ તેમની રેખાઓનું પાલન કરે છે, તેઓ ઓડિશાના પવિત્ર શહેરમાં પુરુષોત્તમમાં દેખાશે. પદ્મપુરાણનું આ જે શ્લોક છે એનું અનુવાદ હું વાંચી રહી છું. તો આથી આપણને ખબર પડે છે કે પરંપરાનું કેટલું મહત્વ છે. તો જે જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ, જે સોર્સ છે આપણું, એ ગુરુ શિષ્ય પરંપરામાં હોવું જરૂરી છે. આપણે આ જે જ્ઞાન લઈ રહ્યા છીએ તો આપણું પણ ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. જો આપણા જે પ્રભુપાદજી છે, શ્રીલા પ્રભુપાદજી, આ ફોટોમાં તમે છેલ્લે જોઈ રહ્યા છો, 33મા નંબર પર આવે છે. એમના ગુરુ આપણને ખબર છે ભક્તિ વિધાન સરસ્વતી મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજજી છે. એમના ગુરુ કોણ છે? તો ગોર કિશોરદાસ બાબાજી મહારાજ. એમના ગુરુ ભક્તિ વિનોદ ઠાકોરજી મહારાજ. એમના ગુરુ જગન્નાથ બાબાજી મહારાજ છે. તો આવી રીતના આખી આ જે પરંપરાની ચેન છે, જો નારદજીથી બ્રહ્માજી, અને બ્રહ્માજીથી છેક કૃષ્ણ સુધી એ જોડાયેલી છે. તો આવી રીતના પરંપરા ચેક કરવી ખૂબ જ જરૂરી છે. આપણા આ ષડ ગોસ્વામીઓ છે, ષડ ગોસ્વામીઓ આપણે હમણાં જયારે મંગલાચરણ જોયું હતું, તો ષડ ગોસ્વામીઓની જયારે આપણે પ્રાર્થના જોઈ છે ને, તો ષડ ગોસ્વામીઓ જેમના કારણે આપણે જોયું છે કે વૃંદાવનની જે લીલાસ્થલીઓ છે એ ઉજાગર ષડ ગોસ્વામીઓ કરી હતી. એ પણ આપણા ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. તો આપણને ખૂબ આ વાતનો છે કે આપણે એક ગૌરવવંત જે સંપ્રદાય છે એને આપણે બિલોંગ કરી રહ્યા છીએ. તો આપણને આ વાતનો જે છે ખ્યાલ હોવું જોઈએ કે આપણે કયા સંપ્રદાયને ફોલો કરી રહ્યા છે. હવે ગીતાને સમજવાની લાયકાત, ગીતા જો આપણે જ્ઞાન લઈ રહ્યા છે તો જો શિષ્ય છે, શિષ્યની પણ પાત્રતા હોવી જોઈએ કે નહીં. હવે તમને જો ડોક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, તો એક પાત્રતા હોય છે કે નહીં. 12th સાયન્સ તમારે પાસ કરેલું હોવું જોઈએ. અને નીટની જે એક્ઝામ આપણે દેતા હોઈએ છીએ, મેડિકલમાં જવું હોય તો, અને એન્જિનિયરિંગમાં જવું હોય તો એની જે એન્ટ્રન્સ એક્ઝામ છે જેઈઈ, એ તમારે ક્રેક કરેલું હોવું જોઈએ. તો તમારે આ પાત્રતા છે તો જ તમારે આગળનું જ્ઞાન મળે છે કે નહીં, એના માટે તમે એલિજિબલ ગણાવો છો કે નહીં. સેમ વે હવે આ ભગવદ્ ગીતાનો આ જે દિવ્ય જ્ઞાન છે, ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ છે, એ આપણે જયારે લેવા જઈ રહ્યા છીએ તો આપણા અંદર પણ એ જે પાત્રતા છે એ છે કે નહીં એ તપાસવું જરૂરી છે. પાત્રતા કઈ હોવી જોઈએ? તો આ શ્લોકમાં ભગવાન જે અર્જુનજીને કહી રહ્યા છે, શું કહે છે? સૈવા
यमया ते दययोग प्रोक्त पुरातन भक्तो असि मे सखा चेति रहस्यम एतत् उत्तमમ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે. ભક્તો અસી મે સખા ચેતી. તો અર્જુનજીને કહી રહ્યા છે કે તું મારો ભક્ત છે અને મિત્ર છે, અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. તો પાત્રતા કઈ હોવી જોઈએ આપણા અંદર? તો આ ભક્ત અને મિત્ર હોવો ખૂબ જરૂરી છે. તો જ આપણે આ જ્ઞાન, જે દિવ્ય જ્ઞાન છે, ભગવદ ગીતાનું જ્ઞાન છે, એને આપણે સમજી શકીશું. કૃષ્ણ પ્રત્યે જો આપણને સખાભાવ છે, ભક્તિ છે કૃષ્ણ પ્રત્યે, તો જ આપણે આ જ્ઞાનને સમજવા માટે કેપેબલ હોઈશું. આ લાયકાત આપણી અંદર હોવી જોઈએ. આપણને એમ થાય કે શું છે, આ તો પુસ્તક છે, મારી પાસે પણ છે, હું પણ ભગવદ ગીતા વાંચી લઈશ. તો ક્યારે પણ આપણને ભગવદ ગીતા છે એ સમજમાં આવવાની નથી. બીજા જ અધ્યાયની શરૂઆતમાં જયારે આપણે 2.7 શ્લોક લીધો હતો ને, શરણાગતિનો શ્લોક આપણે કહેતા હોઈએ છીએ, તો જયારે અર્જુનજી શરણાગતિ સ્વીકારી છે ત્યારે જ ભગવાનના જ્ઞાન આપવાની શરૂઆત કરે છે કે નહીં? તો આપણી અંદર પણ શરણાગતિ, કૃષ્ણ પ્રત્યે શરણાગતિ નથી, ભક્તો અસીમે સખાચેતી નથી, તો આ જે જ્ઞાન છે એ ક્યારે પણ આપણને સમજવામાં આવશે નહીં. કેટલી પણ વાર ભગવદ ગીતા વાંચી લો, પરંતુ સમજાવવાનું નથી. ક્યારે સમજાય છે? આ જે ભગવદ ગીતા છે ને એનું જ્ઞાન એ પ્રકટ થાય છે, ભગવદ ગીતા પ્રકટ થાય છે આપણા હૃદયમાં. ક્યારે? જયારે આપણે કૃષ્ણ પ્રત્યે શરણાગતિ સ્વીકારીએ, કૃષ્ણને પ્રત્યે આપણે જે છે ભક્તિમય સેવા જયારે કરીએ ત્યારે જ. હવે અર્જુનજી શું કહે છે? અર્જુને કહ્યું, સૂર્યદેવ વિવસ્વાન, તમારા જન્મથી જ્યેષ્ઠ છે. હું કેવી રીતે સમજી શકું કે શરૂઆતમાં તમે તેને આ વિજ્ઞાનની સૂચના આપી હતી? તો આ પ્રશ્ન આપણા બધાના હૃદયનો છે. અર્જુનજી પૂછી રહ્યા છે, પરંતુ આપણા મનનો પ્રશ્ન છે કે નહીં? ભગવાન કહે છે કે સૂર્યદેવ વિવસ્વાનને મેં જ્ઞાન આપ્યું હતું. સૂર્યદેવ તો ક્યારના આવેલા છે, અને ભગવાન તો અર્જુનજીના શું થાય છે? તો મામા ફઈના દીકરા છે બંને. તો અર્જુનજીને એમ થાય છે કે આપણે બંને તો મામા ફઈના દીકરા છીએ, તમે તો આપણે સાથે જ મોટા થયા છીએ, મેં જોયું છે તમને બાળપણથી જ. તો પછી કેવી રીતે હું માની લઉં કે સૂર્યદેવ વિવસ્વાનને તમે ક્યારે આ જ્ઞાન આપ્યું હતું? તો કેવી રીતે તમે મારા સમકાલીન છો? એ અર્જુનજીને મનમાં પ્રશ્ન થઈ રહ્યું છે. તો હવે તમારા માટે પ્રશ્ન છે કે ગીતા કેટલા વર્ષ પહેલા ભગવાન દ્વારા બોલવામાં આવી હતી? હરે કૃષ્ણ. ગીતાનું જ્ઞાન કેટલા વર્ષથી છે? હરે કૃષ્ણ માતાજી. 5,000 વર્ષ પહેલા. 5,000 વર્ષ પહેલા. યસ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. 20 લાખ વર્ષ પહેલા. 20 લાખ વર્ષ પહેલાથી. ઓકે. હજી કોઈને કઈ એડ કરવું છે? કોઈ કહે છે 5,000 વર્ષ પહેલા, કોઈ કહે છે 20 લાખ વર્ષ પહેલા. તો આપણે જોઈશું. તો એના માટે એક કાળની સ્લાઇડ આપણે વાત કરી હતી ને કે ભગવદ ગીતાના શરૂઆતમાં 5 વિષયનું જ્ઞાન આપણે ભગવદ ગીતામાં લેવાના છીએ. ભગવાન વિશે આપણે બીજા અધ્યાયમાં જોયું છે, જે પરાશર મુનિએ વ્યાખ્યા આપી છે ભગવાન શબ્દની. પછી હતું કે કર્મ, અને કર્મ વિશે આપણે કાલનું એક અધ્યાય ગયું છે કર્મયોગ, અને એક હજી આવવાનું છે આવતીકાલનું. અને ભૌતિક પ્રકૃતિ વિશે પણ અધ્યાય એક આખું 13માં આવવાનું છે. અને કાળ હતું, તો કાળના માટે 2 કાળ છે આપણે વાત કરી હતી ને. એક કાળ એટલે કે સમયવાળું, અને એક કાળ એટલે કે જે મૃત્યુ રૂપમાં છે, જે 11મા અધ્યાયમાં આપણે જોઈશું કાળ વિશે. અને આવી રીતના 5 વિષય છે એ ભગવાન આપણને જીવ જે છે, તો બીજા અધ્યાયમાં જીવ વિશે પણ જ્ઞાન આપણે જોયું હતું કે આપણે શરીર નથી અને આત્મા છીએ. તો આ એક સ્લાઇડ છે તમારી સમક્ષ, જેના સાથે આપણે કાળ, કોઈ પણ આપણે મેજરમેન્ટ લઈએ તો એક આપણે યુનિટ લેતા હોઈએ છીએ ને માપવા માટેનું. જો સ્કૂલમાં પણ જયારે શીખવાડવામાં આવે છે તો એક સ્કેલ હોય છે ને બાળકો પાસે, એ સ્કેલમાંથી કેટલા સેન્ટીમીટર, કેટલા ઇંચ આવું મેજરમેન્ટ કરી શકે છે ને. તો અહીંયા આપણે પણ એક બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં એક આપણે બ્રહ્માજીના આયુષ્યનું અહીંયા મેજરમેન્ટ માટે યુઝ કરીશું. તો બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં જોવાનો પ્રયત્ન કરીશું, કાળને, સમયને સમજવાનો પ્રયત્ન કરીશું. બધી જગ્યાએ સમય છે ને કાળ છે એ ડિફરન્ટ ચાલે છે. અને 14 લોક વિશે આપણે આવતીકાલે જયારે ગોલોક ચાર્ટ જોઈશું ત્યારે એમાં આપણને ખબર પડશે. તો જેટલા પણ લોકો છે બધા લોકોમાં સમય છે એ અલગ અલગ હિસાબે ચાલે છે. તો અહીંયા આપણે પૃથ્વીના હિસાબથી અને બ્રહ્માજીના આયુષ્ય સાથે જોઈશું. તો 4 યુગ હોય છે, બધાને ખ્યાલ છે ને? સતયુગ છે, ત્રેતાયુગ, દ્વાપર અને કલયુગ. તો સતયુગ છે, સતયુગનો જે કાલાવધિ છે એ કેટલો હોય? તો 17 લાખ
જે વર્ષો એટલો એ કાલાવધિ હોય છે. પછી આવે છે ત્રેતાયુગ. તો ત્રેતાયુગનો જે આયુષ્ય કાલાવધિ છે એ છે 12 લાખ. પછી આવે છે દ્વાપર યુગ. તો દ્વાપર યુગ છે 8,64,000 વર્ષ. અને આપણે બધા બહુ ભાગ્યશાળી છે કે કલિયુગનો જે અવધિ છે ને, જે કાલાવધિ છે એ સૌથી ઓછી છે, 4,32,000 વર્ષો. તો એ ક્રમશઃ ઘટતું જાય છે. તો આવી રીતના 4 યુગ જયારે મળે છે તો 4 યુગ એક વખત મળે તો એને એક દિવ્ય યુગ કહેવામાં આવે છે. એવું નથી ને એક જ વખત સતયુગ થઈ ગયું, ત્રેતાયુગ, દ્વાપર અને કલયુગ તો પૂરો થઈ ગયો. આ તો ચક્ર છે, સતત ચાલ્યા જ કરે છે. તો એક વખત જયારે આ 4 યુગનો ચક્ર પૂરો થાય છે ત્યારે એને શું કહેવામાં આવે છે? દિવ્ય યુગ કહેવામાં આવે. અને એવા દિવ્ય યુગ કેટલા? તો 4 યુગ જે છે એ મળીને એક દિવ્ય યુગ થયો. તો એવા 71 દિવ્ય યુગ જયારે ભેગા થાય છે, 71 દિવ્ય યુગ, ત્યારે એક મન્વંતર કહેવાય છે. મન્વંતર જે મનુનો આયુષ્ય હોય છે. આપણે જોયું ને કે મનુષ્યના જે પિતા છે મનુ, તો મનુનો એ આયુષ્ય હોય છે એક મન્વંતર જેને કહેવામાં આવે છે. કેટલું હોય છે? તો 71 દિવ્ય યુગ. પછી એ જે 71 દિવ્ય યુગ છે ને, તો એને એ જયારે મળે છે ત્યારે 14 મન્વંતર આવા. હવે આ જે મન્વંતર જોયું કે 71 દિવ્ય યુગ એટલે એક મન્વંતર, તો આવા જયારે 14 મન્વંતર અને એટલો જ ફરીથી એટલો દિવસ થયું બ્રહ્માજીનો એક, અને એટલી જ સંધ્યા થઈ બ્રહ્માજીની. તો આટલું કાલાવધિ જે છે તો બ્રહ્માજીનો એક કલ્પ કહેવામાં આવે છે. કલ્પ એટલે કે એક દિવસ, બ્રહ્માજીનો એક દિવસ. કેટલું છે? માત્ર એ જે મન્વંતર આપણે જોયું છે ને, તો એવા 14 મન્વંતર, એટલે કે આપણા વર્ષો સાથે જો કેલ્ક્યુલેટ કરીએ પૃથ્વીના, તો લગભગ 432 કરોડ વર્ષ એ બ્રહ્માજીનો દિવસ થયો. એટલે આપણા જે 12 કલાક કહીએ ને આપણે કે 12 કલાક એટલે કે એક દિવસ છે, તો બ્રહ્માજીના 432 કરોડ વર્ષ એટલે કે એટલો બ્રહ્માજીનો એક દિવસ છે. ને એટલી જ રાત્રિ છે, 432 કરોડ વર્ષ. તો ટોટલ બ્રહ્માજીનો એક દિવસ એટલે એક કલ્પ જે છે એની અવધિ આપણા જે 24 આવર્સ આપણે કહેતા હોઈએ એ કેટલું છે? તો 864 કરોડ વર્ષ એ બ્રહ્માજીનો થઈ ગયું એક દિવસ, જેને એક કલ્પ કહેવાય છે. હવે આ એક દિવસનું કેલ્ક્યુલેશન મળી ગયું આપણને 864 કરોડ વર્ષ. ઇન્ટુ કરવાનું છે આપણને 30, તો આપણને શું મળશે? એક મહિનાનું કેલ્ક્યુલેશન. ઇન્ટુ જયારે આપણે કરતા હોઈએ 365 ત્યારે આપણને મળે એક વર્ષનું કેલ્ક્યુલેશન. અને એ જે આન્સર આવે છે એને ઇન્ટુ એને ગુણીલા 100 જયારે કરીએ તો એ બ્રહ્માજીનો ટોટલ આયુષ્ય થઈ ગયું. કેટલું છે? તો 311 ટ્રિલિયન યર્સ જે છે એટલું જે બ્રહ્માજીનો આયુષ્ય છે. 100 વર્ષ જે આપણે કહેતા હોય છે ને કે બ્રહ્માજીનું આયુષ્ય 100 વર્ષ છે, એ 100 વર્ષ એટલે આપણા 100 વર્ષ નહીં. એ 100 વર્ષનો હિસાબ આપણે જોઈએ ને કેવું છે, 864 કરોડ વર્ષ જેટલો તો માત્ર એક દિવસ જ છે બ્રહ્માજીનો, 24 કલાક જ છે. અને ઇન્ટુ 30 ઇન્ટુ 365 જયારે આપણે ઇન્ટુ 365 કરીએ તો એક વર્ષનું જયારે કેલ્ક્યુલેશન આવે છે, અને એને આપણે જયારે 100 થી ગુણા કરીએ તો એટલા વર્ષો, એટલા કરોડો અબજો વર્ષો છે બ્રહ્માજીનો આપણા સાપેક્ષમાં જોઈએ તો એટલો આયુષ્ય છે. શું કામ આપણે આ બધું જોવાની જાણવાની જરૂર છે બ્રહ્માજીનો આયુષ્ય? કારણ કે આપણને ખબર પડે, કાલે આપણે જોઈશું કે બ્રહ્માજી જે છે ભૌતિક જગતના પ્રથમ જીવ છે. આ ભૌતિક જગતની જે સર્જન કરે છે એ છે બ્રહ્માજી. બ્રહ્માજી ક્યાંથી આવે છે? તો ગર્ભોદકશાહી વિષ્ણુના નાભી કમળથી બ્રહ્માજી આવે છે. તો બ્રહ્માજી જયારે સૃષ્ટિની રચના કરે છે તો બ્રહ્માજીની આયુષ્યની સાપેક્ષમાં આપણું જો આયુષ્ય આપણે જોવા જઈએ તો કેટલું છે? માત્ર ઓલા લાઇટના કીડા હોય છે, તમને ખ્યાલ છે ને, જો વરસાદના દિવસોમાં જે આવતા હોય છે, તો કેવું હોય છે એ લાઇટના કીડાનું, જે પતંગિયા હોય, તો એક રાત્રિભરમાં જ એમનું આખું આયુષ્ય થઈ જાય કે નહીં. તો એના કરતા પણ નાનકડું આયુષ્ય છે. આપણને એમ થાય ને કે કરીશું અમે ભક્તિ કરીશું ને, અમે 60 વર્ષની પાછળ જરૂરથી કરીશું, અમે ભક્તિમય સેવા કરીશું. આપણને ખબર હોવી જોઈએ કે આપણી પાસે સમય કેટલો ઓછો છે. આપણને ખબર નથી એક તો કે આપણો આયુષ્ય કેટલો છે, અને ફરીથી માનવ દેહ જો આપણને એમ થાય કે આ જન્મમાં નહીં તો શું થયું, નેક્સ્ટ જન્મમાં જરૂરથી કરીશું અમે પાક્કું, તો કેટલી સંભાવના છે કે ફરીથી આપણને મનુષ્ય જીવન મળે? તો રેરેસ્ટમાં પણ રેર છે. અને હમણાં કલિયુગમાં છે તો એ તો અસંભવની જેમ છે કે ફરીથી આપણને માનવ દેહ છે એ મળી રહે. તો આપણી પાસે આ એક મોકો મળ્યો છે, એક અવસર મળ્યો છે, મનુષ્ય દેહ આપણને મળ્યો છે, અતિ દુર્લભ.
તો આપણે જરૂરથી આપણું જે જીવન છે એ સાર્થક કરવું જોઈએ, ભગવાનની શરણાગતિ આપણે સ્વીકારવી જોઈએ. તો બ્રહ્માજીને હમણાં સુધીમાં જોવા જઈએ આપણે તો આજે બ્રહ્માજી છે. હવે બ્રહ્માજી છે ને એ પણ એક પોસ્ટ છે, જેમ ઇન્દ્ર છે, ઇન્દ્ર એક પોસ્ટ છે, તો બ્રહ્માજીની પણ એક પોસ્ટ હોય છે. બ્રહ્માજીના 100 વર્ષ જયારે પૂર્ણ થાય ત્યારે બ્રહ્માજી સહિત ગર્ભોદકશાહી વિષ્ણુ સહિત બધા જે છે એ કારણોદકશાહી વિષ્ણુમાં મળી રહે છે. હવે તમને થશે કે આ અલગ અલગ વિષ્ણુ નામ કેમ કહી રહ્યા છો, તો ગોલોક ચાર્ટ જયારે જોઈશું આવતીકાલે ત્યારે હું ડિટેલમાં તમને એ બતાવીશ. તો બ્રહ્માજીના 100 વર્ષ પૂર્ણ થાય એટલે એ બ્રહ્માજીનું આયુષ્ય પૂર્ણ થયું. પછી બીજા બ્રહ્માજી આવે છે. ખૂબ સારા કર્મો હોય, ખૂબ પુણ્ય કર્મ હોય તો આપણે પણ આ બ્રહ્માજીની પોસ્ટ ઉપર આપણને પણ મળી શકે છે. અને ઘણી વખત શું થાય કે બ્રહ્માજીની જો એવું હોય કે બ્રહ્માજીની પોસ્ટ જે છે તો એના ઉપર વિરાજમાન થવા માટે કોઈ પણ કેપેબલ નથી, તો પછી ભગવાન પોતે એ બ્રહ્માજીની પોસ્ટ લઈ લે છે. તો હમણાં સુધીમાં આ જે બ્રહ્માજી છે આપણા, એમના 50% આયુષ્ય એમનું લગભગ પૂરું થઈ ગયું છે. 50% બાકી છે. 50 વર્ષ થઈ ગયા છે, 50 વર્ષ હજી બાકી છે, અને 6 મન્વંતર હમણાં સુધીમાં પૂરા થઈ ગયા છે. 4 યુગના જે ચક્ર આપણે જોયા, 4 યુગનું એક ચક્ર એટલે દિવ્ય યુગ થાય, તો એવા 27 ચક્રો છે હમણાં સુધીમાં પૂરા થઈ ગયા છે. અને કલયુગમાં જે સમય વીતી ગયો છે હમણાં સુધીમાં, જો આ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગનો જે ટોટલ સમય છે એ તમારી સમક્ષ છે. તો 3888 મિલિયન યર્સ. અને હમણાં આપણે કલયુગમાં છીએ તો કલયુગની શરૂઆત જ માત્ર થઈ છે. હજી 4,32,000 એટલી અવધિ છે ટોટલ. એમાં આપણે એમ કહી શકીએ કે હમણાં જ આ કલયુગ છે એ શરૂ થયું છે. હજી આપણે કહીએ ને ઘોર કલયુગ છે, ઘોર કલયુગ છે, તો એ કલયુગ તો હજી આવવાનું બાકી છે. તો 5117 વર્ષ જેટલો સમય વીતી ગયો છે અને બ્રહ્માજીનું જીવન જે છે એ આપણે જોઈ ગયા છીએ કે કેટલો હમણાં સુધીમાં થઈ ગયો છે. તો મનુનું જે જીવન છે એ તમારી સમક્ષ છે 120 મિલિયન યર્સ. તો આ શું કામ આપણે આ બધું જોઈ રહ્યા છે? આપણને જેનાથી ખબર પડે, શું ખબર પડે કે જે આપણી પાસે સમય છે એ કેટલો ઓછો છે અને આપણે એ ક્યાં લગાવવાનું છે. આપણે જે આપણો ઓરિજિનલ એડ્રેસ છે ત્યાં જવા માટે પ્રયત્ન કરવો જોઈએ. આમ સાબિત થાય છે કે મનુના જન્મ પહેલા ગીતા ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. તો જો આપણે જોવા જઈએ ને કે પૃથ્વી ઉપર ક્યારથી આવી છે, આમ તો સૂર્યદેવ વિવસ્વાનને જ્યારથી આપી છે એ તો કરોડો વર્ષનો હિસાબ થાય છે કે નહીં. તો પરંતુ પૃથ્વી ઉપર જો આપણે કાઉન્ટ કરીએ કે ક્યારથી ભગવદ્ ગીતા આવી છે તો 5000 વર્ષ પહેલા તો અર્જુનને આપી હતી, પરંતુ ભગવાને જણાવ્યું ને એના પહેલા પણ કે ઇક્ષ્વાકુને આપી છે. તો મનુથી જયારે ઇક્ષ્વાકુને આપવામાં આવી તો 20 લાખ વર્ષ જેટલો જો કેલ્ક્યુલેશન છે ત્રેતા યુગનો. તો હમણાંથી લગભગ જો પૃથ્વી ઉપર ચેક કરીને ફક્ત પૃથ્વી ઉપર જ તો એ છે 20 લાખ વર્ષ. તો ભગવદ્ ગીતાને આમ તો કરોડો વર્ષ થઈ ગયા છે, સૂર્યદેવ વિવસ્વાનને આપી છે. આમ તો આપણે જોવા જઈએ ને તો ભગવદ્ ગીતા પણ ક્યારથી છે તો એ પણ શાશ્વત છે, અનંતકાળથી છે. જ્યારથી કૃષ્ણ છે ત્યારથી ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. તો જ્યારથી પૃથ્વી ઉપર આવી છે તો એ છે 20 લાખ વર્ષ પહેલા. તો આપણને કોઈ પૂછે ભગવદ્ ગીતા ક્યારથી આવી છે આ પૃથ્વી ઉપર, તો શું કહેવાનું છે? 5000 વર્ષ નહીં, 20 લાખ વર્ષથી પૃથ્વી ઉપર આ ભગવદ્ ગીતા છે. જો અહીંયા પૃથ્વી ઉપર આવી છે 20 લાખ વર્ષ પહેલા. શ્રી ભગવાનુવાચ બહૂની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન ત્વં વેત્થ પરંતપ. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેક જન્મો થઈ ચુક્યા છે, હું બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી. તો ફરક શું છે? આપણે પણ આત્મા છીએ. ભગવાને આત્માના ગુણધર્મો બીજા અધ્યાયમાં જોઈ ગયા છે કે આત્મા કેવું છે, આપણે જોયું છે ત્યાં. તો આત્માને શસ્ત્રથી કાપી શકાતું નથી, પાણીથી ભીંજવી શકાતું નથી, પવનથી સુકાવી શકાતું નથી અને અગ્નિથી બાળી શકાતું નથી. એવું નહીં આપણે કહીએ ને કે હા મૃત્યુની પાછળ શું થાય, તો આત્મા છે એ પરમાત્મામાં વિલીન થઈ જાય. તો જેમ લીંબુ પાણી છે, લીંબુ પાણીમાં જે શક્કર જેમ વિલીન થઈ જાય છે એવી રીતના આત્મા પરમાત્મામાં ક્યારેય વિલીન થતી નથી. બીજા જ અધ્યાયમાં આપણે જોઈ ગયા છીએ. તો આત્મા પણ શાશ્વત છે, બંનેનું અસ્તિત્વ જુદું જુદું છે. આત્મા અને પરમાત્મા ક્યારે પણ એક થઈ શકતા નથી. ક્વોન્ટિટીમાં ફરક છે અને ક્વોલિટીમાં આપણે સેમ છીએ. ભગવાનનું સ્વરૂપ કેવું છે? સચ્ચિદાનંદ. તો આપણે ક્વોલિટીમાં ભગવાનની સમકક્ષ છીએ, પરંતુ ક્વોન્ટિટીમાં ફરક છે ને. ભગવાન છે એ વિભુ છે અને આપણે કેવા છીએ? આપણે અંશ છીએ. તો ભગવાન કહે છે કે તારા અને મારા અનેક જન્મ થઈ ગયા છે, પરંતુ એક ફરક છે અર્જુન,
હું બધું યાદ રાખી શકું છું અને તું એ યાદ રાખી શકતો નથી. આપણી તો મેમરી કેવી છે, આપણને કોઈ પૂછે કે ગઈકાલે બપોરે તમે કયું શાક ખાધું હતું, તો આપણને આમ થોડુંક વિચારવું પડે કે શું જમ્યા હતા આપણે. આપણી મેમરી તો એટલી જ છે. આપણને આમ પહેલાના જન્મોને એ આપણને ક્યારે યાદ રહેતા નથી. પછી કૃષ્ણ શાશ્વત છે, અજાત છે. કોણ કહે છે આવું? તો બ્રહ્માજી પોતે કહે છે. બ્રહ્માજી કહે છે ને બ્રહ્મ સંહિતામાં, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો આવી રીતના બ્રહ્માજી પણ આ વાતનું સમર્થન કરે છે કે કૃષ્ણ છે એ અજન્મા છે અને શાશ્વત છે. કૃષ્ણનું આગમન કેવી રીતે થાય છે? તો જો કે હું અજન્મા છું, ભગવાન અહીંયા પોતે પણ કહે છે. અજોપી સન્ન વ્યયાત્મા, ભગવાન કહે છે અહીંયા કે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી. ભગવાનનો જે દિવ્ય દેહ છે, આપણે ક્યારે પણ એવું સરખામણી કરવાની નહીં અને એવું ક્યારે વિચારવાનું નહીં કે કૃષ્ણ એટલે કે આપણા જેવા જે કોઈ સામાન્ય મનુષ્ય છે, એ સૌથી મોટો અપરાધ છે. તો કૃષ્ણ છે એ અજન્મા છે અને તથા હું સર્વ જીવોનો સ્વામી છું. ભગવાન અહીંયા જણાવી રહ્યા છે આપણને કે બધાના એ સ્વામી છે. તેમ છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રકટ થાઉં છું. સંભવામી આત્મ માયયા, ભગવાન છે એ પ્રકટ થાય છે. ભગવાન સ્વતંત્ર છે, ભગવાન ચોઈસ કરી શકે છે કે કોણ એમના માતા પિતા હશે. આપણે એ ચોઈસ કરી શકતા નથી. આપણે બધા બદ્ધ જીવો છીએ. આપણને ફોર્સફુલી જન્મ લેવું પડે છે. જે પણ યોનિમાં આપણે જતા હોઈએ છીએ, આપણે ચોઈસ કરી શકતા નથી. આપણે જન્મ લેવું છે કે નથી લેવું, આપણા માતા પિતા કોણ હશે એ આપણે ક્યારે પણ ચોઈસ કરી શકતા નથી. પરંતુ કૃષ્ણ કેવા છે? એ સંભવામી આત્મ માયા છે, જે પોતાની માયાથી જ એ પ્રકટ થાય છે. ભગવાનનો જન્મ થતો નથી, એ પ્રકટ થાય છે. જો દેવકીજી અને વાસુદેવજીને ભગવાન જયારે જેલમાં એ હતા ત્યારે એમને ચતુર્ભુજ સ્વરૂપમાં દર્શન આપ્યું હતું ભગવાને. પરંતુ એ શું કહે છે કે ભગવાન અમને તો તમારા બાળ રૂપમાં જ તમે દર્શન કરાવો, અમને ચતુર્ભુજ રૂપમાં નહીં. તો 11મા અધ્યાયમાં પણ જયારે આપણે આવીશું ત્યારે જોઈશું કે ભગવાનના જે વાસ્તવમાં જે શુદ્ધ ભક્તો હોય છે ને, તો એ ભગવાનને ક્યારે પણ એ દ્વિભુજ સ્વરૂપ, જે ભગવાનનું મૂળ રૂપ છે એ જ રૂપમાં એ ભગવાનને જોવાનું પસંદ કરે છે. તો દેવકીજી ને વસુદેવજી પણ અહીંયા પ્રાર્થના કરે છે. તો કૃષ્ણ ક્યારે અવતરે છે? તો ખૂબ જ ફેમસ શ્લોક છે આ. મહાભારત સિરિયલ BR ચોપડાજીની બધાએ જોઈ છે ને? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે, તે સમયે હું સ્વયં અવતરું છું. તો કૃષ્ણ છે એ સ્વયં અવતરે છે. કઈ ઘટના છે આ પિક્ચરમાં? હરે કૃષ્ણ, તમારી સમક્ષ એક પિક્ચર છે ને, કઈ ઘટના છે? ભાવિતા માતાજી, હરે કૃષ્ણ, બોલી શકો છો તમે. આ કંસ છે અને એ છે ને દેવકીજી ને અને નંદ બાબા હોય છે ને એને ખબર પડે છે ને કે હવે એમ કે આમાં એમ કે મને કૃષ્ણ ભગવાનનો જન્મ થશે તો મારી નાખશે, એટલે એનો જે આ મગજ હોય એની સ્થિતિ ખરાબ થાય છે, એ દ્રશ્ય છે. એક કરેક્શન કરીશ, વસુદેવજી છે, દેવકીજી અને વસુદેવજી. જયારે કેટલી વાલી બેન હોય છે ને દેવકી કંસની, પોતે જયારે એમનું લગ્ન થાય છે તો પોતે રથ હાંકવા માટે પણ તૈયાર થઈ જાય છે કંસ. એટલી વાલી બેન હોય છે. પરંતુ જયારે આકાશવાણી થાય ખબર પડે છે કે દેવકીજીનો જે સંતાન છે એમ 8મા સંતાન દ્વારા એમનું મૃત્યુ થવાનું છે કંસનું, તો પછી ગુસ્સે થઈ જાય છે ને. તો અધર્મ, કેટલો બધો અધર્મ કરે છે. પછી જયારે અધર્મનું જે વર્ચસ્વ છે એ જયારે વધી જાય છે અને ધર્મનું પતન થવા લાગે છે, ભગવાન એવું જણાવી રહ્યા છે. તો કૃષ્ણ ભગવાનના 10 અવતારો બતાવો. આમ તો આપણને બધાને શું ખબર હોય છે કે વિષ્ણુના 10 અવતાર છે. આપણને એમ જ ખબર છે કે રામ આવ્યા તો રામ પણ વિષ્ણુના અવતાર છે, કૃષ્ણ પણ વિષ્ણુના અવતાર છે. પરંતુ આપણને એ હજી એના ડિટેલમાં ખબર હોતી નથી કે એ જે વિષ્ણુ છે એ ક્યાંથી આવે છે. એ કૃષ્ણના જ એક પ્રથમ પુરુષ અવતાર, જે કારણોદકશાહી વિષ્ણુ છે, બધા એમનાથી જ આવી રહ્યા છે. એ આપણને ખબર નથી હોતી, એટલા માટે અહીંયા લખેલું છે કૃષ્ણ ભગવાનના 10 અવતાર. અને શ્રીમદ ભાગવતમ જો આપણે વાંચીએ તો આપણને ખબર પડે કે આમ તો ભગવાનના અનેક અવતાર થઈ ગયા છે અને આપણને તો 10 અવતાર વિશે જ ખબર હોય છે. તો 24 મુખ્ય અવતાર ભગવાનના થઈ ગયા છે. તો 10 અવતાર વિશે હું પૂછી રહી છું હમણાં તમને, કયા કયા છે બોલી જાઓ જલ્દી. મત્સ્ય અવતાર, વામન અવતાર, નરસિંહ અવતાર. હા, હજી બાકીના બીજા બધા બોલો અનમ્યુટ કરીને, કયા કયા છે?
પરશુરામ પરશુરામજી છે, અને શ્રીરામ વરા અવતાર, વરા હા. અવતાર. વરા અવતાર, બુદ્ધ અવતાર, બુદ્ધ, ગૌતમ બુદ્ધ. હજી બલિ અવતાર. ના, બલિ એ ભગવાનનો અવતાર નથી. આપણે જોઈશું અહીંયા પિક્ચરમાં બધા જ અવતાર તમારી સમક્ષ છે. જો તમે જણાવ્યા ને એ બધા સાચા છે. ગૌતમ બુદ્ધનો અવતાર છે, મત્સ્ય અવતાર છે, કુર્મ અવતાર છે, વરા અવતાર રૂપમાં પૃથ્વીનું રક્ષણ કર્યું હતું, નરસિંહ અવતાર પ્રહલાદ મહારાજ માટે આવ્યા હતા, વામન અવતાર પ્રભુ શ્રી રામ શ્રી કૃષ્ણ, અને એક અવતાર જે છે ભગવાનનો એ કલયુગમાં જે આવવાનો હજી બાકી છે એ કયું છે? કલ્કી અવતાર. કલ્કી અવતાર, કલ્કી અવતાર, જે કલયુગમાં હજી ઘોર કલયુગ આપણે કહીએ ને એ ત્યારે આવવાનું છે. અને હજી એક અવતાર છે ભગવાનનો એ કલયુગમાં થઈ ગયો છે. હમણાં જ ચૈતન્ય આપણે બે દિવસ પહેલા મહાપ્રભુ. તેની ઉજવણી કરી. કોણ છે? ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ, ગૌરંગ પ્રભુ. તો કૃષ્ણ કલયુગમાં ક્યાં અવતરે છે? હા, કૃષ્ણ કલયુગમાં આવી ગયા છે. હમણાં જ 500 વર્ષે પહેલા કૃષ્ણ શ્રી ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં સાક્ષાત કૃષ્ણ આવીને ગયા છે. જો 2 દિવસ પહેલા જ આપણે ચૈતન્ય મહાપ્રભુના આવિર્ભાવ દિવસની ઉજવણી કરીને, તો આપણને એમ થાય જો કૃષ્ણ છે ને એ સ્વતંત્ર છે. આપણને કૃષ્ણ જે છે આજ જે શ્લોક તમારી સમક્ષ છે એમાં કૃષ્ણ કહે છે ને કે હું દરેક યુગમાં આવું છું. તો કૃષ્ણ સ્વતંત્ર છે. એવું નથી કે કૃષ્ણ એક યુગમાં એક જ વખત આવે. તો સ્વતંત્ર છે, પોતે ડિસાઈડ કરી શકે છે. એ એક યુગમાં ઘણી વખત પણ આવી શકે અને કોઈ કોઈ યુગમાં ન પણ આવી શકે. એ પોતાની ઈચ્છા માટે એ સ્વતંત્ર છે. તો અવતાર કેમ લે છે? હવે આ પ્રશ્ન આપણને થાય તો પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચતુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. 3 અહીંયા કારણ ભગવાન છે એ બતાવી રહ્યા છે. કયા કયા છે 3 કારણ ભગવાન કૃષ્ણના આવવા માટે? ધર્મની સ્થાપના. ધર્મની સ્થાપના, બીજો દુષ્ટોનો વિનાશ દુષ્ટોનો વિનાશ દુષ્ટોનો કરવો, અને વિનાશ. અને ત્રીજો ધર્મનું પાછું સ્થાપન કરવા માટે, પુનર્સ્થાપન કરવા માટે. ધર્મની સ્થાપના થઈ ગયો. વિનાશનો દુષ્ટો છે એમનો વિનાશ થઈ ગયો. ને ત્રીજો હજી કયું કારણ છે? ધર્મની ભક્તોનો પુનઃસ્થાપના કરવા. ઉદ્ધાર કરવા. ભક્તોનો ઉદ્ધાર કરવા. અને સૌથી આ 3 કારણ બતાવ્યા છે ભગવાનને. સૌથી ઇમ્પોર્ટન્ટ કારણ કયું છે ભગવાનના પ્રકટ થવા માટે? ભક્તોનો ઉદ્ધાર કરવા. ભક્તોનો ઉદ્ધાર કરવું છે. તો પછી વિનાશો જે દુષ્ટો છે એમનો વિનાશ કરવું નહીં. એ તો કેટલો હેરાન કરતા હોય છે ને ભક્તોને. આ કારણ નથી ભગવાનનો? શું લાગે છે કયું હોઈ શકે? સૌથી ઇમ્પોર્ટન્ટ કાર્ય કયું છે ભગવાનનું આવવા માટેનું પ્રયોજન? ધર્મની સ્થાપના. ધર્મની સ્થાપના. ઓકે, સૌથી ઇમ્પોર્ટન્ટ જે ભગવાનના આવવા માટેનું જે કારણ છે એ કયું છે? તો ભક્તોનો ઉદ્ધાર કરવા. પરિત્રાણાય સાધુનામ. ભગવાન જો ભગવાન આપણે કાલે ગોલોકચાર્ટ જોઈશું ત્યારે તમને ખ્યાલ આવશે. એમ હું બોલીશ તો એટલું તમને ક્લિયર નહીં થાય કે ભગવાન છે ને એ બધાના હૃદયમાં ભગવાન સ્થિત છે. પરમાત્મા સ્વરૂપ, ચતુર્ભુજ સ્વરૂપ. આપણે જયારે ભગવાનની અનુભૂતિના તબક્કા જોયા એમાં પણ જોયું હતું ને, બીજો જે તત્વ હતું, બીજો જે પાર્ટ હતું આંશિક અનુભૂતિ. તો પરમાત્મા સ્વરૂપે બધા જ જીવોના હૃદયમાં ભગવાન છે એ વિરાજમાન છે. તો ભગવાનને કંસને મારવા માટે ભગવાનને પોતે આવવું ન પડે. કંસના હૃદયમાં છે ને, અને રાવણ છે, ભલે ને દશાનન હોય પરંતુ હૃદય તો એક જ છે ને એનું. તો ત્યાં બેઠા બેઠા જો એક બટન દબાવી દે ભગવાન, તો પછી હાર્ટ એટેક ત્યાં જઈને આવી જાય ને. ભગવાનને પોતે અહીંયા આવવાની જરૂર નથી. અને દુષ્ટો છે એમનો વિનાશ કેવી રીતે થઈ શકે? હમણાં જ કોરોના રૂપી જે મહામારી ગઈ, તો એવી કોઈ મહામારી મોકલી દે અથવા તો સુનામી આવી જાય, ભૂકંપ આવી જાય, તો કેટલા બધા લોકોનું એમાં મૃત્યુ થઈ જાય છે કે નહીં? તો ભગવાન તો એક એમના આંખોના પલકારાથી જ અહીંયા છે. આવું બધું કરાવી શકે કે નહીં? સુનામી લાવી શકે, તુફાન છે એ આવી શકે, આવું બધું થઈ શકે છે ને. પરંતુ ભગવાન છે એ શું કામ માટે આવે છે? આવે છે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. ભગવાન જયારે કૃષ્ણ રૂપમાં આવે છે તો દેવકીજીને આનંદ આપવા માટે આવે છે. જે નંદ બાબા છે, યશોદા મૈયા છે, બધી ગોપીઓ છે, ગોપ મિત્રો છે, એમને આનંદ આપવા માટે આવે છે. બધા ઈચ્છા કરી હતી રામ અવતારમાં જયારે જોયું હતું ઋષિ મુનિઓ જયારે વનથી પસાર થઈ રહ્યા હતા રામ અવતારમાં, ત્યારે ઋષિ મુનિઓ હતા, એટલા તપસ્વીઓ હતા, એમણે જયારે જોયું ત્યારે મોહિત થઈ ગયા હતા ભગવાનનું જયારે એ રૂપ જોયું. પરંતુ રામ અવતારમાં આવ્યા હતા મર્યાદા પુરુષોત્તમ
નો અવતાર હતો. તો ભગવાને કીધું આ જન્મમાં નહીં, પરંતુ હું તમને વચન આપું છું કે તમારા બધાનો હું સ્વીકાર કરીશ નેક્સ્ટ જન્મમાં જયારે હું આવીશ. તો કૃષ્ણ રૂપે આવે છે ત્યારે એ બધી ગોપીઓ જે છે ને એ ગોપીઓ કેટલી મહાન, સૌથી મહાન જે ભક્ત છે ભગવાનની એ ગોપીઓ છે. તો એટલા વર્ષોથી જે તપસ્યા કરી રહ્યા હતા ઋષિ મુનિઓ, આ જ બધી ગોપીઓ બનીને આવે છે. એ જ બધી બધા એમના એટલા માટે ગોપીઓને આનંદ આપવા માટે ભગવાન જયારે આવે છે. રાવણને મારવા માટે ભગવાનને પોતે આવવું ન પડે. તો ભગવાન આવે છે એમના ભક્તોને આનંદ આપવા માટે. પછી અહીંયા જયારે આવે છે તો થોડુંક એમ થાય છે કે થોડીક બહુ લીલા પણ થઈ જાય, એટલે પછી દુષ્ટોનો મારામારી પણ થોડીક થઈ જાય દુષ્ટો સાથે. તો આવી રીતના થતું હોય છે. અને ઓટોમેટિકલી દુષ્ટોનો જયારે સંહાર કરે તો ધર્મની સ્થાપના તો પછી ઓટોમેટિકલી થઈ જાય છે. અને બીજું એવી રીતે સમજી શકીએ કે ભક્તોનો જે ઉદ્ધાર છે ભગવાનનું મુખ્ય કર્તવ્ય છે. અને આ જો દુષ્ટોનો વિનાશ કરવા માટે આપણે જેમ હમણાં જોયું તો ભગવાન પોતે જ પરમાત્મા સ્વરૂપે વિરાજમાન છે. તો એવી રીતે કરાવી શકીએ. અને ધર્મની સ્થાપના માટે પ્રભુપાદજી જેવાને ભગવાન મોકલી દે તો પછી પ્રભુપાદજી જેવા એક ભક્તને મોકલ્યા તો આપણે જોયું દેશ વિદેશમાં કેટલો ભક્તિનો પ્રચાર કર્યો કે નહીં, ધર્મની સ્થાપના ફરીથી કરી કે નહીં. તો આવા જો હજી પણ ભક્તોને મોકલી દેતો તો એ તો પોતે જ છે ધર્મની સ્થાપના પુનઃ કરી દેશે. અને એની પહેલા જે ભગવાને આપણને હમણાં જણાવ્યું હતું કે ભગવાન છે, ભગવાન જયારે પ્રકટ થાય છે, ભગવાનનું જન્મ થતું નથી, પ્રકટ થાય છે. તો આપણને એમ થશે કે પછી જન્માષ્ટમીનો ઉત્સાહ અમે મનાવીએ છીએ, મનાવવાનું કે નહીં? તો એ તો જરૂરથી મનાવવાનું છે. ભગવાન શું કામ આ બધા અવતારો લઈને આવે અહીંયા? કારણ કે પછી ભક્તો છે ને એમની સાથે આપણે જે સંબંધ કૃષ્ણ સાથેનો ભૂલી ગયા છીએ, વાસ્તવિક જે સંબંધ આપણો કૃષ્ણ સાથેનું છે એ ભૂલીને આપણે જયારે અહીંયા આવ્યા છીએ, ભગવાનથી દ્વેષ કર્યો છે આપણે, જેના કારણે અહીંયા આવી ગયા છે, તો એ પુનઃ સ્થાપિત કરવા માટે ભગવાન સાથેનું જે રિલેશન છે એ રીએસ્ટેબ્લિશ કરવા માટે ઇમ્પોર્ટન્ટ છે ને ભગવાન સાથે આપણને પ્રેમ થાય. તો ભગવાનની લીલાઓ જયારે આપણે સાંભળીએ છીએ તો પછી ભગવાન સાથે આપણને પ્રેમ એસ્ટેબ્લિશ કરવા માટે સંબંધ ફરીથી ડેવલપ કરવામાં હેલ્પ થાય છે. તો જન્માષ્ટમીનો ઉત્સવ જરૂરથી આપણે ઉજવતા હોઈએ છીએ. ને બીજું એ કે જો કોઈ વ્યક્તિ છે પ્રધાનમંત્રી જેલમાં આવ્યા છે, શું કામ આવ્યા છે? તો તિહાડ જેલમાં સમજો પ્રધાનમંત્રી ગયા છે અને સિવિલ ડ્રેસમાં ગયા છે, તો ત્યાં જે બાકીના લોકો છે, જે કૈદી છે, એ શું વિચાર કરે પ્રધાનમંત્રીને જોઈને? જોયું આવી ગયું ને, અમે પણ અપરાધી છે અને એ પણ અપરાધી છે, એને પણ અમારી જેમ કર્યું હશે કોઈનો મર્ડર એટલા માટે એને પણ જેલમાં આવવું પડ્યું છે, અમને પણ સજા એને પણ સજા, એમ વિચારે કે નહીં? પરંતુ પ્રધાનમંત્રી ત્યાં આવ્યા છે, શું કામ આવ્યા છે? તો એ આવીને જેલરને પૂછે કે અહીંયા આટલા બધા કેદી છે, કોઈ સુધરે એવું છે? તો પછી જેલર એમને કહે કે હા સુધરે એવા છે, આ જે 2-3 જણા છે ને એ પ્રયત્નો કરી રહ્યા છે સુધરવાનો. પછી પ્રધાનમંત્રી પૂછે કેટલી સજા છે એમની? તો એ જેલર કે સજા તો એમની 15 વર્ષની છે. તો પછી પ્રધાનમંત્રી કે ના, 2 વર્ષની સજામાં એમને મુક્તિ કરાવી દો. તો સેમ વે આપણે અહીંયા આવ્યા છીએ તો પછી ભગવાન છે, ભગવાન જયારે અહીંયા આવે છે તો માયાદેવીને પૂછે કોઈ છે અહીંયા, કોઈ સુધરવાનો પ્રયત્ન કરે એવું છે? માયાદેવી પછી ભગવાનને કહે કે હા 23 જણા છે અહીંયા જે આ ક્લાસ જોઈન કરી રહ્યા છે, તમે ભગવાનને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો પછી ભગવાન કે મને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તો ભગવાન પછી કે કેટલી સજા છે એમની? તો પછી માયાદેવી કે સજા તો એવી છે કે અનંત જન્મો સુધી એમને ભોગવવું પડે. તો ભગવાન શું કે આ જન્મના અંતે જ એમને ફરીથી એમને મારા ધામમાં મોકલી આપો. તો આ જન્મમાં જ આપણો ઉદ્ધાર કરવા માટે ભગવાન જયારે આવે છે એટલા માટે આવે છે. હવે કૃષ્ણને જાણી જઈએ તો ફાયદો શું છે? તો કૃષ્ણને જાણીએ આપણે, કૃષ્ણ એટલે કે કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આવી રીતે જાણી જઈએ તો શું ફાયદો છે? ભગવાન જણાવે છે અહીંયા જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જન. હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાકટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પ્રાપ્ત થાય છે. ભગવાનનું જે ધામ છે, મૂળ ધામ છે ગોલોક વૃંદાવન ધામ, ત્યાં આપણને જગ્યા મળે છે. આપણે વાત કરી હતી કે પુનર્જન્મ તો ફિક્સ જ છે, બીજા જ અધ્યાયમાં આપણે જોઈ ગયા છે. કાં તો અહીંયા જન્મ લઈએ તો આપણને ભૌતિક દેહ છે એ મળે અને ભૌતિક આ જે 84 લાખ યોનિમાં ફર્યા કરીએ, ને કાં તો આપણને જો આધ્યાત્મિક જગતમાં એન્ટ્રી મળે છે, ભગવાનના ધામમાં એન્ટ્રી મળે તો આધ્યાત્મિક શરીર આપણને મળે છે, જેનાથી આપણે ભગવાનની સેવા કરી શકીએ. તો ભગવાન કહે છે કે જે જાણી લે છે, શું જાણી લે? મારું જન્મ અને કર્મ એ દિવ્ય છે. તો ફાયદો શું છે? આપણે હમણાં જે એક્ઝામ્પલ લીધો જેલર વાળું, તો એ અહીંયા આપણે રિલેટ કરી શકીએ છીએ કે જે જાણી લે કે જેલમાં જો કોઈ આવ્યો છે, પ્રધાનમંત્રી આવ્યો છે, શું કામ આવ્યો છે? તો એ આવ્યો છે ઉદ્ધાર કરવા માટે કેદીઓનો. તો અહીંયા એ જો સમજી લે
આપણે જો સમજી જઈએ કે ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે, ભગવાન આપણી જેમ નથી સામાન્ય મનુષ્ય, તો શું થશે? તો આપણને પણ પુનર્જન્મ તક્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુનો, આપણને પણ પુનર્જન્મ પ્રાપ્ત થશે નહીં. એ કૃષ્ણને જાણવાનો ફાયદો છે. આપણા અને કૃષ્ણ વચ્ચે શું ફરક છે? તો કૃષ્ણ ને આપણી વચ્ચે ફરક છે. કૃષ્ણનું સ્વરૂપ છે એ આધ્યાત્મિક છે અને આપણું સ્વરૂપ છે કેવું છે? કામ ચલાવ છે, ભૌતિક જગત છે. અહીંયા કૃષ્ણની આત્મામાં અને શરીરમાં ફરક નથી. કૃષ્ણની આત્મા અને શરીર એક જ છે. અને આપણે કેવા છે? અહીંયાથી આત્મા શરીરથી નીકળી ગઈ તો શરીર અહીંયાનું અહીંયા જ રહી જાય છે. અને આપણે માયા દ્વારા નિયંત્રિત છે. અને ભગવાન કેવા છે? તો માયાના કૃષ્ણ પોતે સ્વામી છે. તો આગળ પણ 7મા અધ્યાયમાં જોઈશું અને ભગવાન આગળ ઘણી વખત જણાવે છે કે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. તો આપણને ખબર પડે છે કે ભગવાન છે એ કેવા છે? તો માયાના એ સ્વામી છે. કૃષ્ણને આપણી વચ્ચે તફાવત કે તેમનું સ્વરૂપ કાયમી છે અને આપણું કામ ચલાવ છે. તેમનું શરીર આધ્યાત્મિક છે, આપણું ભૌતિક છે. શરીર અને આત્મામાં કોઈ ફરક નથી કૃષ્ણની ને આપણું શરીરમાંથી આત્મા ગઈ કે અહીંયા જ શરીર આપણું રહી જાય છે. કૃષ્ણ માયાના નિયંત્રક છે અને આપણે માયા દ્વારા નિયંત્રિત થઈએ છીએ. માયાદેવી આપણને કઠપુતળીની જેમ નચાયા કરે છે. હવે કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે હજી તો આપણે જોઈશું. આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને, આસક્તિ કઈ વસ્તુમાં હોય છે? આપણને જે વર્તમાનમાં આપણી પાસે છે એ વસ્તુઓથી આપણને આસક્તિ થાય છે. ભય કઈ વસ્તુથી છે? તો ફ્યુચરમાં જે છે થવાનું છે, જે ભવિષ્યમાં થવાનું છે એનું આપણને સતત ભય રહે છે, ચિંતા રહે છે. અને ક્રોધ જે ભૂતકાળમાં થઈ ગયો છે, આવું જ કેમ થયું, મારી સાથે જ આવું કેમ થયું, તો આવું વિચારીને આપણને ક્રોધ આવે છે. તો આ બધી વસ્તુથી જયારે મુક્ત થઈ જઈએ, મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિશેના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે. આપણે જોઈએ ને, હવે નરસિંહ મહેતા છે, મીરાબાઈ છે, ઘણા બધા એવા આપણી પાસે ઉદાહરણ છે કે નહીં. સંત તુકારામ છે, ભગવાન આવતા હતા ને એમની માટે, નરસિંહ મહેતા માટે પોતે ભગવાનને આવવું પડે છે કે નહીં. તો જયારે કૃષ્ણની સાથે પ્રેમ એટલું હોય, એટલો અનન્ય ભાવ હોય, તો પછી કૃષ્ણ પણ એવી જ રીતે આપણી સાથે પણ રેસિપ્રોકેટ કરે છે, પ્રેમનું આદાન પ્રદાન આપણી સાથે કરે છે. કેવી રીતે વળતર આપે કૃષ્ણ, કેવી રીતે રેસિપ્રોકેટ કરે આપણી સાથે? તો ये यथा मां प्रपद्यन्ते तांस्तथैव भजाम्यहम् मम वर्तमानुवर्तन्ते मनुष्या पार्थ सर्वश. જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું જ સર્વતા અનુસરણ કરે છે. કૃષ્ણ ખૂબ પ્રેક્ટિકલ છે, જણાવી રહ્યા છે. અહીંયા શું જણાવે છે કે જે તમારું શરણાગતિનો લેવલ જેટલું તમારું શરણાગતિનું લેવલ છે એવી જ રીતે હું તમારી સાથે આદાન પ્રદાન કરું છું, વળતર તમને આપું છું. ગાય છે અહીંયા પિક્ચરમાં, ગાય ભગવાનને જો કેટલો સ્નેહ કરી રહી છે, તો બદલામાં ભગવાન પણ ગાયોને એટલો સ્નેહ કરે છે કે નહીં. પછી અહીંયા પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે ગોપબાળ છે, ભગવાનના ચરણ કમળો એ દબાવી રહ્યા છે. તો પછી ભગવાન શું કરે? જો નેક્સ્ટ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ તો ભગવાન પણ પછી એમના ચરણ છે એ પોતે દબાવે છે. ભગવાન પણ એટલું જ સ્નેહ હોય, એના કરતા પણ વધારે સ્નેહ આપણને આપે છે. પરંતુ આપણે શું કરીએ? આપણે ઈચ્છા જ નથી કરતા, કૃષ્ણની શરણાગત થવા માટે આપણે પ્રયત્ન જ નથી કરતા. તો જેટલું આપણને એમ થાય ને ઘણી વખત, ક્યારથી હું ભક્તિમય સેવા કરું છું પરંતુ મને તો કોઈ વળતર નથી મળી રહ્યું. તો શરણાગતિનો જે લેવલ છે એ આપણે તપાસવું જોઈએ. જો નરસિંહ મહેતા છે, એ જુનાગઢમાં બેઠા બેઠા કરતાલ વગાડે, પરંતુ ભગવાન દ્વારિકાથી દોટ મૂકીને આવે છે કે નહીં એમની માટે? કારણ કે શરણાગતિ 100% છે. તો આપણે ચેક કરવાનું આપણી કેટલી છે. તો ભક્તિ યોગના 9 તબક્કા, ભક્તિ રસામૃત સિંધુનો એક શ્રીલ રૂપ ગોસ્વામી દ્વારા જે રચિત છે ભક્તિ રસામૃત સિંધુ, એનું એક શ્લોક અહીંયા આપેલું છે. આદો શ્રદ્ધા તત સાધુ સંગોથ ભજન ક્રિયા તતો અનર્થ નિવૃત્તિ સ્યાત તતો નિષ્ઠા રુચિ તત. કે 9 જે તબક્કા છે જેનાથી આપણે ભક્તિ જે છે ભક્તિને પ્રાપ્ત કરી શકીએ. કયા તબક્કા છે? તો પહેલું સ્ટેપ છે કે શ્રદ્ધા હોવી ખૂબ જરૂરી છે. કૃષ્ણમાં શ્રદ્ધા હોય તો શું થાય? તો સાધુ સંગ થાય, ભક્તો સાથેનો સંગ આપણને મળે છે. તમે બધાને કૃષ્ણમાં શ્રદ્ધા હતી, એનાથી શું થયું? તમને ક્યાંકથી પછી લિંક મળી. આપણે ઈચ્છા કરીએ ને તો કૃષ્ણ એવી વ્યવસ્થા કરી આપે છે. 13મા અધ્યાયમાં ભગવાન જણાવે છે કે આપણા હૃદયમાં બેઠા બેઠા શું કામ કરે છે? એ ઉપદ્રષ્ટા છે અને અનુમંતા છે. તો આપણે ઈચ્છા કરી કે કૃષ્ણને જાણવું છે મારે, તો પછી ભક્તોનો સંગ આપણને, સાધુ સંગ એટલે ભક્તોનો સંગ, આ ઓનલાઈન ક્લાસમાં આપણે બધા જોડાઈ ગયા.
પછી તો ભજન ક્રિયા થાય છે, ભક્તિમય સેવાનું પ્રદર્શન થાય છે. ભક્તો સાથે જયારે મળીએ આપણે ત્યારે આપણી ભક્તિમય સેવાની શરૂઆત થાય છે. અને આપણે બધા હમણાં કયા સ્ટેજ ઉપર છીએ? તો આ અનર્થ નિવૃત્તિ, ચોથા નંબરની જે સ્ટેજ છે, એટલે કે અનિચ્છનીય જે જોડાણો છે એ ઘટવાથી આપણે બચી જતા હોઈએ છીએ. અનર્થ નિવૃત્તિની સ્ટેજ આપણી બધાની ચાલુ છે. ઘણી વખત આપણને એમ લાગે કે કેટલા વખત હું માળા જપ કરું છું, કેટલા વખતથી ભક્તિમય સેવા કરી રહ્યો છું, પરંતુ મને કઈ એનું લાભ તો દેખાતો જ નથી. તો એના માટે પ્રભુજી એક એક્ઝામ્પલ આપતા હોય છે કે જે એરોપ્લેનમાં બેઠા હોય ને એ લોકોને શું થાય, કેટલા વખતથી એક જ જગ્યા ઉપર બેઠું છું, ક્યાંય મારી તો હજી સુધી પહોંચ્યો નથી હું, પરંતુ જે બહારથી જોઈ રહ્યો છે એને ખબર છે કે કેટલી ફાસ્ટ, કેટલી સ્પીડમાં આ જે ડિસ્ટન્સ છે એ કપાઈ રહ્યું છે. તો સેમ વે આપણે બધા અનર્થ નિવૃત્તિની સ્ટેજમાં છીએ. ભલે આપણને એ હમણાં ખબર પડતી હોય કે નહીં, પરંતુ ખૂબ ફાસ્ટ આ ક્લિનિંગની પ્રોસિજર આપણી અંદર શરૂ છે. પછી નિષ્ઠા આવે, 5મા નંબરનો સ્ટેપ, એટલે કે સ્થિરતા આવે. ભક્તિમય સેવાઓ જે છે આપણી, એમાં હજી આપણે સ્થિર થતા જઈએ. રુચિ થાય, ભગવાનનું નામ જપ કરવામાં આપણને આસક્તિ, રુચિ આવવા લાગે છે. આ સ્વાદ આપણને એક ટેસ્ટ કહીએ ને આપણે, એ મળવા લાગે છે. પછી આસક્તિ થાય, ભગવાન સાથે એક જોડાણ થવા લાગે છે. પછી આવે છે ભાવ. ભાવ ભગવાન પ્રત્યે આપણને જાગે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ 9મા નંબર ઉપર જે છે, અલ્ટિમેટ પહોંચવું ક્યાં છે? તો પ્રેમ ભક્તિ, કૃષ્ણ માટેનું જે શુદ્ધ પ્રેમ છે, પહોંચવું આપણને ત્યાં છે. પરંતુ આ બધા શું છે? તો એક સ્ટેજીસ છે. હજી શ્રીમદ ભાગવતમમાં આવે છે સ્કંદ 7 અધ્યાય 5 અને શ્લોક નંબર 23 અને 24. શું કહે છે? શ્રવણમ કીર્તનમ સ્મરણમ વિષ્ણુ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્ય સાખ્યમ આત્મનિવેદનમ. કે સૌથી ઇમ્પોર્ટન્ટ, જો શાસ્ત્રોમાં પણ ઘણી વખત કીધેલું છે કે શ્રવણમનો ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. તો અહીંયા નવદા ભક્તિ નો પણ આ શ્લોક છે જે શ્રીમદ ભાગવતમનું છે, જ્યાં આપણને ખબર પડે છે કે શ્રવણમ એટલે કે હિયરિંગ, સાંભળવાનું કેટલું મહત્વ છે. તો સાંભળવું, ભગવાનની જે શુદ્ધ ભક્તો દ્વારા જે કથાઓ ભગવાનની બોલાતી હોય એ સાંભળવાનું. અહીંયા ઉદાહરણો પણ આપેલા છે. તમે મને હવે ફટાફટ તમે મને કહેતા જાઓ કે શ્રવણમમાં કોનું ઉદાહરણ આપેલું છે અહીંયા પિક્ચરમાં? હરે કૃષ્ણ. પરીક્ષિત રાજા છે. કોની પાસેથી લઈ રહ્યા છે જ્ઞાન? શિવજી પાસેથી. સુખદેવજી પાસેથી. સુખદેવજી પાસેથી લઈ રહ્યા છે. પછી કીર્તનમમાં કોણ છે? મીરાબાઈ છે. કીર્તનમ ચાન્ટિંગ, ભગવાનના પવિત્ર નામનો સદા જપ કરે છે, મીરાબાઈ કરે છે ને. પછી સ્મરણમ, સ્મરણમમાં કોણ છે? વિષ્ણુ સ્મરણમ, સતત એમનું ધ્યાન કરવું, કૃષ્ણને યાદ કરવું. કોણ છે આ મહાનુભાવ? બુદ્ધ ભગવાન. જી નહીં માતાજી. બેલા માતાજી બોલો, સ્મરણમમાં કોણ છે? હરે કૃષ્ણ. હરિદાસ ઠાકુરજી છે. હરિદાસ ઠાકુરજી રોજની 192 માળા, જે હરે કૃષ્ણ મહામંત્ર નું જપ, 192 માળાનો જપ રોજની કરતા હતા. તો પછી જે પ્રસાદમ ગ્રહણ કરે, તો સ્મરણમાં હરિદાસ ઠાકોરજી છે. પછી પાદ સેવનમાં કોણ છે? તો બધા બતાવી શકશે. અનમ્યુટ કરીને તમે બોલો, બધા એક્ટિવલી પાર્ટિસિપેટ કરો. બધા લક્ષ્મીજી. લક્ષ્મીજી છે, એ સતત ભગવાનના પાદ સેવન કરે છે. અર્ચનમમાં પૃથુ મહારાજ છે. પછી વંદનમમાં કોણ છે અહીંયા? ધ્રુવ. ધ્રુવ મહારાજ. દાસ્યમમાં પણ બધાને ખ્યાલ છે, કોણ છે? હનુમાનજી. હનુમાનજીથી શ્રેષ્ઠ દાસ્ય ભાવથી સેવા કોણ કરી શકે ભગવાનની? સાખ્યમમાં અર્જુનજી. અર્જુન અને કૃષ્ણ. સખા જે ભગવાનના પ્રિય. અને આત્મનિવેદનમ, પોતાને સમર્પિત કરી દેવાનું. કોણ કરે છે આવું? હરે કૃષ્ણ. બલી મહારાજ કરે છે ને, 3 ડગલા ભૂમિ વામનદેવ જયારે માંગવા આવે છે તો પોતાનું જ પોતાના માથા ઉપર કહે છે ને કે પોતાને સમર્પણ કરી દે છે, આત્મનિવેદનમ. હવે આ જગતમાં મનુષ્ય સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે. સકામ કર્મો એટલે શું? કાલના અધ્યાયમાં જોઈ ગયા છે કર્મોના પ્રકાર. સકામ કર્મ એટલે કયા કર્મ? જે સતત બંધાતા રહે, પાછા નિજરામાં જાય ને આવતા જાય. હા, અને પરંતુ કઈ વસ્તુ એમાં છે મુખ્ય? કામ. કામ એટલે કે ઈચ્છા. ફળની આશા સાથે.
ફળની ઈચ્છા સાથે જે જોડાયેલા છે. સિમ્પલ અગર વર્ડ્સમાં કહીએ તો એ છે સકામ કર્મ. તો સકામ કર્મ જનરલી આ ભૌતિક જગતમાં આપણે બધા છીએ તો બધાને શું છે કે કાંઈ ને કાંઈ મેળવવું જ છે કે નહીં. આપણે ભગવાન મંદિરમાં પણ આપણે જો જઈએ દર્શન કરવા જઈએ છીએ તો વાસ્તવમાં ભગવાન પ્રત્યે ભલે ને અલગ અલગ દેવી દેવતાને માનતા જે પણ હોય છે તો વાસ્તવમાં એ દેવી દેવતા પ્રત્યે પ્રેમ હોય છે. આપણે શું કામ માટે જતા હોઈએ છીએ? જો ભગવાન અહીંયા જણાવે છે કે સકામ કર્મમાં સિદ્ધિ ઈચ્છે છે, બધું આપણને મેળવવું છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. જે સકામ કર્મના ફળ છે એ જલ્દી મળી જાય છે અને એટલા માટે સકામ કર્મ કરતા હોય છે લોકો. જાય મંદિરમાં વાસ્તવમાં એ દેવી દેવતાના શરણે પણ જાય છે. એ આપણને ખબર હોવી જોઈએ કે જે દેવી દેવતા છે જે આપણી મનોકામના પૂર્ણ કરી શકે છે એમને ક્યાંથી પાવર મળી રહી છે? કૃષ્ણ જ એમને શક્તિ પ્રદાન કરે છે. દેવી દેવતા કોણ છે? તો કૃષ્ણના એ અધિકારી છે. કૃષ્ણ જે દેવી દેવતાઓને અલગ અલગ જે આપણે કહીએ ને કે ડિપાર્ટમેન્ટ હોય, એક દેશ છે તો દેશને ચલાવવા માટે પ્રધાનમંત્રી એક જ હોય કે નહીં? અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ માટે અલગ અલગ મંત્રીઓ હોય છે ને નિયુક્ત. કે કોઈ કપડાનો છે તો કપડાના મંત્રી અલગ હોય, કૃષિના મંત્રી અલગ હોય, પછી શિક્ષણ મંત્રી અલગ હોય. આવી રીતના અલગ અલગ મંત્રી હોય છે કે નહીં? તો કૃષ્ણ પણ પોતાની વ્યવસ્થા ચલાવવા માટે કૃષ્ણ પોતે તો એમના ગોલોક વૃંદાવન ધામમાં પોતે પોતાની ભક્તો સાથે ખૂબ વ્યસ્ત છે લીલાઓ કરવામાં અને અહીંયા એમના અધિકારીઓને મૂકે છે. દેવી દેવતા છે એમના અધિકારી છે. બધાને અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલું છે. વિદ્યાનું ડિપાર્ટમેન્ટ છે સરસ્વતીજીને આપેલું છે, લક્ષ્મીનું લક્ષ્મી દેવીને. પરંતુ આપણને દેવી દેવતાઓ પ્રત્યે ખૂબ વધારે રિસ્પેક્ટ આપણને હોવું જોઈએ. આપણને એવું નથી કે દેવી દેવતાઓનું આપણે અપમાન કરવાનું કે ઓછું કરવાનું છે, પરંતુ આપણને ખબર હોવી જોઈએ કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ કોણ છે. વાસ્તવમાં જે પ્રધાનમંત્રી એક જ હોય ને એવી રીતે ભગવાન પણ એક જ છે. બધાના આદિ જે સ્તોત્ર છે એ કૃષ્ણ છે. તે આપણને ખબર હોવી જોઈએ કે મૂળ છે કોઈ પણ વૃક્ષ છે તો વૃક્ષને પાણી આપવું હોય તો એક એક પાંદડા ઉપર પાણી આપીએ આપણે, અથવા એક એક ડાળખી છે કે એક ફૂલ છે એના ઉપર પાણી આપતા હોઈએ આપણે, કે મૂળમાં પાણી આપતા હોઈએ છીએ? મૂળમાં જો પાણી આપીએ તો આખા વૃક્ષની ગ્રોથ છે સારી રીતે થાય છે કે નહીં? તો મૂળ છે એ કૃષ્ણ છે. મૂળને જો આપણે સંતોષીશું, કૃષ્ણને જો આપણે સંતોષ, કૃષ્ણની પ્રસન્નતા માટે કર્મ કરીશું તો બધા દેવી દેવતાઓને પોતાની મેળે સંતોષ મળી જશે. તો ભગવાન અહીંયા જણાવી રહ્યા છે કે તમે જે દેવી દેવતાઓના શરણે જાઓ છો શું કામ માટે? કારણ કે તમારે સકામ કર્મોના ફળો જોઈતા હોય છે એટલા માટે તમે જાઓ છો. અને મંદિરોમાં પણ જઈએ તો શું માંગતા હોય છે? ધનમ દેહી, યશમ દેહી, બધું દેહી દેહી હોય છે. વાસ્તવમાં એ દેવી દેવતા પ્રત્યે પ્રેમ આપણને હોતું નથી. આપણને તો આપણી મનોકામના પૂર્ણ કરવાથી મતલબ છે. પછી એક શ્લોક આવી રહ્યું છે તો હવે અહીંયા બધાને જાતિવાદ વાળો મુદ્દો બધાને લાગી છે. હા, ભગવાન છે જાતિવાદ. હિન્દુ જે ધર્મ છે ને સનાતન ધર્મ, જાતિવાદ નો ત્યાં વાત થાય છે. તો ભગવાન અહીંયા જણાવે છે ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને સમજવું. શું કહે છે કે ચાતુર્વર્ણ મેં જ આપ્યા છે, 4 વર્ણો છે ને મેં જ આપ્યા છે જેનાથી સમાજની વ્યવસ્થા સારી રીતે ચાલી શકે. પરંતુ એનું જે ડિવિઝન છે, એનું જે વિભાજન છે એ શું છે? બેઝ શું છે એનું? ગુણ કર્મ વિભાગ છે. ક્યાં પણ એવું લખ્યું છે કે જન્મ વિભાગ છે, જન્મ સાથે એનું વિભાગ. આપણે એમ કહેતા હોઈએ છીએ કે બ્રાહ્મણનો દીકરો એટલે કે બ્રાહ્મણ, તો આવું નથી. ભગવાન છે એ આપણને 18મા અધ્યાયમાં આપણને બ્રાહ્મણોના ગુણો, ક્વોલિટીઝ આપણને આપે છે કે બ્રાહ્મણ આ ગુણો છે તો તમે બ્રાહ્મણ કહેવાઓ, આ ગુણો છે તો ક્ષત્રિય કહેવાઓ. તો ત્યાં આપણને ખબર પડે છે ગુણ અને કર્મની ભગવાન વાત કરે છે. ક્યાંય જન્મ વિશે કહેતા નથી. આપણે એમ કહીએ ડોક્ટરનો પુત્ર છે તો આ ડોક્ટર છે, અથવા તો એન્જિનિયરનો પુત્ર છે તો આ પણ એન્જિનિયર છે. શું કામ? એન્જિનિયરના ઘરે જન્મ થયું છે એવું કહીએ છીએ આપણે? નહીં ને, પાત્રતા હોવી જોઈએ ને, એ એટલું ભણેલું હોવું જોઈએ, એન્જિનિયરિંગનું સ્ટડી છે એ કરેલું એનું હોવું જોઈએ કે નહીં? તો અહીંયા પણ બ્રાહ્મણના ગુણો ધરાવો છો તો તમે બ્રાહ્મણ કહેવાઓ છો. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર 3 ગુણો વિશે આપણે 14મા અધ્યાયમાં ડિટેલમાં જોઈશું. માનવ સમાજના 4 વર્ણોની રચના મેં કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્રષ્ટા છું તેમ છતાં અધિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ. ભગવાને આ વ્યવસ્થા સારી રીતે ચાલી છે કેટલા માટે 4 વર્ણ આપ્યા છે. 4 વર્ણોના નામ બોલી જાઓ, કયા કયા છે? 4 વર્ણ કયા કયા છે? દામ ઈ છે શુદ્ર, વૈશ્ય, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. આ છે ને 4 વર્ણ: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આ 4 વર્ણ ભગવાને આપેલા છે. પરંતુ બેઝ શું છે એ સમજવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ગુણ કર્મ વિભાગ. પ્રત્યેક વ્યક્તિનો એક સાયકોફિઝિકલ નેચર હોય છે જેના અનુસાર કયું કર્મ કરવું એ ડિસાઈડ કરે છે.
તો પહેલા તો એવી સ્વતંત્રતા આપવામાં આવતી હતી, આપણે શું કરી દીધું છે, આપણે એને બગાડી નાખ્યું છે. આપણને મનમાં છે કે મારો દીકરો તો ડોક્ટર જ બનવું જોઈએ, મારો દીકરો એટલે એન્જિનિયર જ બનવું જોઈએ, બાકી બધાને તો આપણે એકદમ આમ તુચ્છ ગણતા હોઈએ છીએ કે નહીં. તો આ આપણી મિસ્ટેક છે કે આપણે એનું સ્વરૂપ છે એ બદલાવી નાખ્યું છે. તો જો આપણા બાળકમાં એક ક્વોલિટી હોય તો એને કરવા માટે પ્રેરણા આપવી જોઈએ. આપણે તો ફોર્સફુલી આપણા બાળકોને આ જે અંધાધૂંધ રેસ ચાલી રહી છે એમાં ધકેલતા હોઈએ છીએ. તો કૃષ્ણે જાતિ વ્યવસ્થા કેમ બનાવી? શું ભગવાન શ્રી કૃષ્ણ પર વર્ણાશ્રમ વ્યવસ્થામાં આવે છે? ભગવાન ઉપર ભગવાન કોઈ પણ કરવા માટે બાધિત નથી. જો કોઈ આ જાણી લે કે ભગવાન છે, ભગવાનને જે કર્મ છે, જો અહીંયા આ શ્લોકમાં ભગવાન જણાવી રહ્યા છે, શું કહે છે? ન મામ કર્માણિ લિંપંતી ન મે કર્મ ફલે સ્પૃહા ઇતિ મામ યો અપી જાનાતિ કર્મભિર્ન સંબધ્યતે. મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી. જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી. એના પહેલા જણાવ્યું, શું જણાવ્યું હતું? જન્મ કર્મ ચ મે દિવ્યમ. જે જાણી લે કે મારું જન્મ અને કર્મ દિવ્ય છે તો શું ફાયદો થાય છે? તો ત્યક્ત્વા દેહ પુનર્જન્મ, એને પુનર્જન્મ થતું નથી અને સનાતન ધામને પ્રાપ્ત કરે છે. તો એ ફાયદો હતો. હવે અહીંયા જાણી લઈએ કે કૃષ્ણને કોઈ પણ ફળ છે એ કૃષ્ણને લાગુ થતા નથી. કર્મ છે એ કૃષ્ણને પ્રભાવિત કરી શકતું નથી અને કૃષ્ણને કોઈ કર્મના ફળની ઈચ્છા પણ નથી. તો ફાયદો શું છે? તો આપણને પણ કોઈ પણ કર્મનું બંધન લાગતું નથી. એ જો આપણે જાણી લઈએ કે કૃષ્ણ જે કંઈ કરે છે, અહીંયા કૃષ્ણ આવે છે તો કૃષ્ણને બતાવ્યું હતું આપણને કે કૃષ્ણ આવે છે તો જો ગૌ પાલન કરે છે કે નહીં, કૃષ્ણ આવે છે ત્યારે પોતાનું, જયારે દ્વારિકાધીશ હોય છે ત્યારે પણ પોતાનું રાજ્ય છે એ બરાબર સંભાળે છે કે નહીં? કૃષ્ણને તો હવે જો પોતાનો રોલ છે ને એ કૃષ્ણ બરાબરથી સંભાળે છે. શું કામ? કારણ કે કાલના અધ્યાયમાં કીધું હતું યદ્યત આચરતી શ્રેષ્ઠ તત્તદ દેવીતરો જન, કે જેમ શ્રેષ્ઠ મનુષ્યો બિહેવ કરે છે, આચરણ કરે છે, એવું જ પછી સામાન્ય જનો એમને જોઈને અનુસરણ કરતા હોય છે. એટલા માટે કૃષ્ણ છે એ જો સુદામાજીને પગ પખાડે છે કે નહીં અને લક્ષ્મીજી સ્વયં એમને ચામર ઝુલાવે છે, તો કૃષ્ણને કોઈ પણ કર્મ ફળ છે એ લાગુ થતા નથી, કર્મ પ્રભાવિત કરી શકતા નથી. પરંતુ જયારે એ આવે છે ત્યારે એ એનું પાલન કરતા હોય છે. એક ઉદાહરણ સ્થાપિત કરવા માટે કર્મની આટી કુટીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે. કૃષ્ણ પોતે કહે છે કે આ જે કર્મ છે ને કર્મની આટી કુટીને સમજવું ખૂબ જ મુશ્કેલ છે. માટે મનુષ્ય કર્મ શું છે, વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ. તમારી માટે પ્રશ્ન છે, કર્મ શું છે? કર્મ, વિકર્મ અને અકર્મ તમે મને જણાવો. હવે કાલે આપણે જોઈ ગયા હતા ને કર્મના પ્રકાર. યસ પલ્લવી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કર્મ એટલે આપણી કર્તાપણું. હા. પછી બીજું શું કીધું તમે? વિકર્મ. વિકર્મ એટલે એમાં આપણે કર્મની સાથે નહીં જોડાવું. ઓકે. અને અકર્મ? અકર્મ એટલે કર્મનું અકર્મ નહીં સમજાયું. હા, તો કાલે જયારે કર્મયોગ આવ્યું હતું ત્યારે આપણે કર્મના પ્રકારો જોયા હતા. 4 પ્રકારના કર્મ હોય છે. એક હતું કર્મ સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ અને અકર્મ. તો વિકર્મ એટલે તો આપણે સાદા શબ્દોમાં જોયું કે ખોટા કર્મ. હા યસ માતાજી પ્લીઝ. અત્યારે વાંધો નહીં. વિકર્મ એટલે શાસ્ત્રો વિરુદ્ધ નિયમોનો ભંગ કરીને કર્મ કરીએ એને, બરાબર. પછી બીજું નિષ્કામ કર્મ એટલે ફળની આશા વગર કોઈ પણ કર્મ કરીએ એને નિષ્કામ કર્મ. અકર્મ એટલે ભગવાનની પ્રસન્નતા માટે કરીએ જે કઈ કર્મ કરીએ એ અકર્મ. અને સકામ કર્મ એટલે ફળની આશા સાથે કોઈ પણ કામ કરીએ કે જોબ કરીએ છીએ તો પૈસા મળવાના છે સામે, એમ ફળની આશા સાથે કર્મ કરીએ છીએ. જે કે આપણે સારા કર્મ કરતા હોઈએ, દાન પુણ્ય કરતા હોઈએ ને આપણે, તો બદલામાં શું છે? તો બદલામાં આપણને છે કે કર્મનું પુણ્યનું ભાથું આપણી સાથે હોવું જોઈએ. આવી રીતના આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો સકામ કર્મ જે ફળની ઈચ્છા સાથે જોડાયેલા છે. નિષ્કામ કર્મ એટલે ફળની ઈચ્છા તો નથી. અને વિકર્મ એટલે કે ખોટા કર્મ કરીએ શાસ્ત્રની વિરુદ્ધ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે ચોથા નંબરનું હતું જેમ હમણાં માતાજી જણાવ્યું છે, અકર્મ એટલે કે અકર્મ એટલે કઈ કર્મ કરવાની એવું નથી. કૃષ્ણ પ્રત્યાર્થે કર્મ કરવું, કૃષ્ણને સેન્ટરમાં રાખીને જે કંઈ પણ કર્મ કરીએ છીએ એ થઈ ગયું આપણું અકર્મ. તો નારદજી છે જો અહીંયા, તો નારદજી છે એ સદૈવ ભગવાનનું સ્મરણ કરતા હોય છે કે નહીં, તો એ અકર્મ છે. કૃષ્ણ પ્રત્યાર્થે જે કંઈ કરીએ, આપણે ડિસ્કસ પણ કર્યું હતું કે પ્રભુજી છે, પ્રભુજી જયારે પણ જોબ માટે જતા હોય તો એમને
એમ વિચારવાનું કે મારું એક જે અમાઉન્ટ છે, શાસ્ત્રોમાં તો વર્ણન છે કે 50% ઓફ અમાઉન્ટ એ આપણે રાધા કૃષ્ણની સેવા માટે ધર્મ રાખવાનું છે, પરંતુ એટલી જો આપણી હજી એટલી આપણી સમજ નથી, તો એક મિનિમમ અમાઉન્ટ આપણે રાખી શકીએ કે નહીં. તો આપણે વિચારવાનું કે એ કૃષ્ણ માટે મારે રાખવાનું છે એમાંથી એક અમાઉન્ટ. ને બીજું એ કે ઘરનું હું મુખ્ય છું, તો મારું કર્તવ્ય છે કે મારા ઘરના જેટલા પણ સભ્યો છે એમને હું કૃષ્ણ ભાવનામૃતમાં લઈ આવું. અને માતાજીઓ છે તો આ ઘરની હું સફાઈ કરું છું. શું કામ? કારણ કે આ ઘર કોના માલકીનું છે? કૃષ્ણની માલકીનું છે. તો કૃષ્ણ જે છે, આવા ગંદા ઘરમાં કૃષ્ણ કેમ રહે? તો એટલા માટે હું સફાઈ કરી રહી છું. અથવા તો ભોજન બનાવીએ તો હું મારા કૃષ્ણ માટે આ ભોજન બનાવી રહી છું. આવી રીતના રેગ્યુલર જે કામ છે એ જ આપણે કરીએ છીએ. સેન્ટરમાં કૃષ્ણને મૂકી દઈએ તો આપણું થઈ ગયું અકર્મ. તો આપણે હમણાં જે ડિસ્કસ કર્યું છે, ઓકે. હવે ગુરુ માટે બધાને એમ થાય કે ગુરુ માટે ભગવદ્ ગીતામાં ક્યાં કીધેલું છે? તો 4.34 શું કહે છે? તત્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાની સતત્વદર્શિનમ. સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર, તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર. તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોપદેશ કરી શકશે, કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે. ભગવાન અહીંયા પોતે કહી રહ્યા છે ને કે ગુરુની શરણે જાઓ. ગુરુની શરણે જઈને કરવાનું શું છે? તો એમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછવાનો છે. વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ્યો અને જવાબ મળી ગયો તો જય રામજી કી કરીને નીકળી જવાનું ત્યાંથી? તો નહીં. તેમની સેવા કર. બધાને એમ થાય ક્યાં છે ગુરુની સેવા કરવું? ભગવદ્ ગીતામાં ક્યાં છે? તો અહીંયા ભગવાન કેટલું ક્લિયરલી કહે છે ને, પરિપ્રશ્નેન સેવયા, કે ગુરુની સેવા કરવી છે. વિનમ્ર ભાવે પ્રશ્ન પૂછીએ અને પછી ગુરુની સેવા કરવાની છે. આ જે ગુરુ છે એ એમણે પોતે સત્યનું દર્શન કરેલું છે, એટલે આપણને માર્ગદર્શન કરી શકશે. એટલા માટે ભગવાન ભગવદ્ ગીતામાં પોતે કહે છે કે ગુરુના શરણે જવું જોઈએ. તો ગુરુ શિષ્ય પરંપરાનો ખૂબ જ મહત્વ છે. ગુરુના શરણે આપણે પણ જવું જોઈએ. કૃષ્ણ, હવે આપણે જોયું ને, જ્ઞાન જ કૃષ્ણથી આવી રહ્યું છે. બ્રહ્માજીના હૃદયમાં કોણ જ્ઞાન પ્રદાન કરે છે? કૃષ્ણ પોતે. તો પણ કૃષ્ણ જયારે અહીંયા આવે, ધરાતલ ઉપર આવે છે, ત્યારે એ પોતે પણ ગુરુનો સ્વીકાર કરે છે કે નહીં? કોણ હતા એમના ગુરુ? કૃષ્ણ જયારે આવે છે, ગુરુકુલમાં જાય છે કે નહીં? કોણ એમના ગુરુ કોણ હતા? સાંદીપની. ગુરુ સાંદીપની. પછી રામ અવતારમાં જયારે આવે ત્યારે કોની ગુરુ બનાવે છે? યસ નયના માતાજી, તમે હેન્ડ રેઝ કર્યું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નયના માતાજી આન્સર આપી શકો છો તમે. રામ અવતારમાં આવે ત્યારે ગુરુ વશિષ્ઠ ઋષિ બનાવે છે કે નહીં? પછી ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં જયારે આવે છે ત્યારે ઈશ્વરપુરીને પોતાનો ગુરુ બનાવે છે ને. શું કામ? કારણ કે ભગવાન પોતે પણ એ ઉદાહરણ બેસાડવા માંગે છે કે ગુરુ બનાવવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ભગવાન પણ જયારે અહીંયા આવે છે ત્યારે ગુરુ બનાવે છે. જો તમે બધા પાપીઓમાં પણ સૌથી મોટો પાપી ગણવામાં આવે તો એ તું જરાય દિવ્ય જ્ઞાન રૂપ તું જયારે દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં સ્થિત થઈશ ત્યારે દુઃખોના સાગરને પાર કરી શકીશ. આપણને એમ થાય ને કે આ જ્ઞાન જે છે એ મારે લેવું જોઈએ કે નહીં? કારણ કે હું તો ખૂબ મોટો પાપી છું. તો કોઈ એવું તો નહીં કહે કે 100 ચૂહે ખાકે બિલ્લી હજકો ચલી. હવે હું ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવા આવું છું તો બધું કે છે હા રહેવા દે, અમને ખબર છે, તિલક કરે છે, અમને ખબર છે તું કેવો છે. એવું તો કોઈ નહીં કહે ને. તો એટલા માટે ભગવાન જણાવી રહ્યા છે. શું કહે છે કે ભલે ને તારે કેટલા પણ તારે તે પાપ કર્યા હોય, પરંતુ આ જે નૌકા છે, જો અહીંયા આપણે જે બીજા લોકો છે તો સાગરમાં તણાઈ રહ્યા છે, પરંતુ એક નૌકા છે અને નૌકા ઉપર જો ભક્તો છે અને કેટલા આનંદિત છે. આપણે બધાને દર્શન થઈ રહ્યા છે ને, કેટલા મસ્ત એ શરણાગતિ ભગવાનની સ્વીકારી લીધી છે, અજ્ઞાન રૂપી નૌકામાં સવાર છે, પછી કેટલા આનંદમાં છે ને એ. તો પ્રલયની સમય પણ એમને કોઈ પણ ચિંતા રહેતી નથી. શું કામ? કારણ કે આ જ્ઞાન, દિવ્ય જ્ઞાન જયારે એમણે મેળવ્યું, જ્ઞાન રૂપી નૌકામાં જશો ને તો પછી તમે પણ આ દુઃખોના સાગરમાં, આ જે સંસાર છે, ભગવાન પોતે આઠમા અધ્યાયમાં કહે છે કે સંસાર કેવું છે? તો દુઃખાલયમ છે ને અશાશ્વતમ છે. તો એને તમે પાર કરી શકશો. હવે જો એક ઘટના આવી રહી છે, કોની ઘટના છે આ? જે રિપીટર્સ હોય એમને ખ્યાલ હશે કે કઈ ઘટના છે. હરે કૃષ્ણ. મૃગારીની એ ઘટના છે. મૃગારી હતા તો એ શું કરતા હતા? એ શિકાર કરી રહ્યા હતા, જે પશુઓ હોય ને, વન્ય પશુઓ એમનો. તો ત્યાંથી એક દિવસ નારદજી પસાર થાય છે અને નારદજી જોએ
તો કેવી રીતના શિકાર કરેલું હતું બધાનો, કે એવું નહીં કે એમના પ્રાણ લઈ લીધા તીર મારીને, તો એવી રીતના પ્રહાર કરેલું હતું ને કે અધમોય અવસ્થામાં છોડેલું છે. સસલું છે, હિરણ છે, એ બધા જ જાનવરો છે ને એ બધાને આવી અધમોય અવસ્થામાં છોડેલું છે. નથી એમના પ્રાણ જઈ રહ્યા અને ખૂબ વેદના એમને થઈ રહી છે. તો નારદજી આવી અને મૃગારીને કહે છે કે મને તો ખૂબ દયા આવી છે. તો પછી મૃગારી કે હા આ પ્રાણીઓ ઉપર તમને દયા આવી રહી હશે ને? તો નારદજી કહે છે ના બંને ઉપર દયા આવી છે. મૃગારી કહે છે બંને ઉપર? બીજો કોણ? તો નારદજી કહે છે કે તારા ઉપર પણ મને દયા આવે છે. તો એ પૂછે છે શું કામ? તો નારદજી કહે છે કે હમણાં તે જે આ જાનવરો સાથે કર્યું છે ને એ ભવિષ્યમાં એ જાનવરો તારા સાથે પણ આવું જ કૃત્ય કરવાના છે. એ જોઈને મને તારા ઉપર દયા આવી રહી છે. અને એ પણ એક વખત નહીં, જેટલા જાનવરો સાથે તે આ કર્યું છે કૃત્ય એટલા જાનવરો એક એક વખત તારી સાથે આવું બધું કરવાના છે. તને પણ આવી અધમય અવસ્થામાં છોડવાના છે. એ જોઈને મને તારા ઉપર દયા આવી રહી છે. તો આ કરવાનું છોડી દે. પછી મૃગારી કહે છે કે મારું તો નામ જ એનું મૃગારી હોય છે. મૃગ એટલે કે હિરણ અને આરી એટલે કે શત્રુ. તો નામ જ એનું એ હોય છે. એ કહે છે કે પછી મારું ઘર છે, ઘર કેવી રીતના ચાલશે મારું? તો પછી નારદજીને ઉપદેશ આપે છે કે આ બધું છોડી દેતો અને તે જે કંઈ પણ આવા પાપ કર્મોથી જે ધન એકઠું કર્યું છે એ બધું તું વેચી નાખજે અને પછી તું એક નાનકડો ઝૂંપડો બનાવીને એમાં રહે અને હરિનું નામ સદા તું જપ કરજે, ભગવાનના નામનું સ્મરણ કરજે. તો એટલું બધું તારી પાસે આવશે ને કે તને રાખવા માટે જગ્યા નહીં રહે. પછી તું એ બધું પણ વેચી દેજે. તો મૃગારી છે પછી એવી જ રીતના અનુસરે છે જેવી રીતના નારદજી ઉપદેશ થઈ ગયા હતા. પછી થોડાક સમય પાછળ નારદજી અને એમની સાથે પર્વત મુનિ એ બંને ત્યાંથી પસાર થતા હોય છે અને આ મૃગારી છે એ આવે છે અને એમને દંડવત પ્રણામ કરતા પહેલા શું કરે? પોતાનું જે ઉત્તરી વસ્ત્ર હોય એનાથી આ જગ્યાને સાફ કરે છે. શું કામ? કારણ કે અહીંયા પણ કોઈ જીવ જંતુ નાનકડું પણ હોય તો એનું મૃત્યુ થવું ન જોઈએ મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવાથી. તો પછી નારદજી છે એ પર્વત મુનિને પૂછે છે ઓળખ્યું આ કોણ છે? તો પર્વત મુનિ કહે છે ના કોણ છે? તો કહે છે એ ઓલા છે આપણે મળ્યા હતા ને મૃગારી, એ છે. તો પછી આટલું જે ચેન્જ આવી ગયું જો ક્યાં તો એ પશુઓને અધમોય અવસ્થામાં છોડતો હતો ને ક્યાં તો દંડવત પ્રણામ કરવા માટે પણ જગ્યાને જોઈને સાફ કરે છે કે નાનકડો જીવ પણ મૃત્યુ ન પામે. કેવી રીતના આવ્યું આ પરિવર્તન? અને પછી જેમ નારદજીએ કીધું હતું ને તો બધા લોકો જયારે એ હરિનામનું જપ કરતું ગયું તો એટલો શુદ્ધિકરણ થતું ગયું, એટલો તેજ એના મુખ પર આવ્યું. તો ગામના લોકો ને એમ થયું કે કોઈ મોટા તેજસ્વી મહાત્મા ત્યાં આવ્યા છે ને બધા ભરી ભરીને સીધું ને ફળ ફળાદી બધું એટલું બધું દાન આપે છે કે રાખવા માટે પણ જગ્યા હોતી નથી. પછી એ બધામાં વેચી નાખતો હોય છે. તો પછી પર્વત મુનિ કહે છે કે આટલું પરિવર્તન? તો જો આ શક્ય છે ક્યારે? જ્યારે હરિનામનું આપણે જપ કરીએ છીએ ત્યારે. તો ભગવાનનો જયારે આપણે જપ કરીએ, ભગવાનની શરણે જયારે જઈએ ને તો પછી આ પોસિબલ છે. ભગવાન આપણને જણાવી રહ્યા હતા ને એના પહેલા શ્લોકમાં. પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધા વિહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવદ ભાવના પામતા નથી. ઘણા લોકો છે શાસ્ત્રો પર શંકા આવે ખરેખર આ ભગવદ ગીતા કૃષ્ણ જ બોલી હશે? ખરેખર ત્યાં અર્જુનજી પણ હાજર હશે? અથવા તો કોઈ નવરો બેઠો હશે એને લખી આપી હશે? આ વેદો કોને લખ્યા છે? આ ભગવદ ગીતા કોને લખી છે? કોઈ બેઠો હશે એને લખી આપી હશે? આવું વિચારતો હોય છે કે નહીં? તો ભગવાન કહે છે કે પછી શું થાય એમની સાથે? તો એમને ક્યારે પણ ભગવદ ભાવના છે, ભગવાન પ્રત્યેનો પ્રેમ છે એ પ્રાપ્ત થતું નથી. નહીં પ્રાપ્ત થાય ભગવત ભાવના તો શું થશે? તો ભગવાન કહે છે એમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં, બંને લોકોમાં એને દુઃખ જ પ્રાપ્ત થાય છે જે શાસ્ત્રો પર સંશય કરે છે એને. માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાન રૂપી શસ્ત્ર વડે કાપીને હે ભારત તું યોગારૂઢ થઈને ઉઠ અને યુદ્ધ કર. તો અહીંયા કહે છે ભગવાન કે ઉભો થા, આ જે જ્ઞાન રૂપી શસ્ત્ર છે ને એનાથી તું કાપી નાખ. જે હૃદયમાં તારા શત્રુ ઉત્પન્ન થઈ રહ્યા છે અજ્ઞાનતાવશ એમને તું કાપી નાખ, એમનો સંહાર કર અને ઉભો થઈને ફરીથી યુદ્ધ કર. ફરીથી અહીંયા યુદ્ધ કરવા માટે હવે ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે, જેનાથી કાલનો એક અધ્યાય કર્મયોગ ફરીથી આવવાનો છે. તમે બધા ખૂબ શાંતિપૂર્વક ખૂબ ધૈર્યપૂર્વક મને સાંભળ્યું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આની સાથે આ 14મા અધ્યાયની ચર્ચાને અહીંયા વિરામ આપીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.